Krishna, Hare Krishna, Krishna Krishna, हरे कृष्णा प्रभु जी। Hare Krishna Mataji, Komalji, welcome. Hare Ram, Hare Ram, Hare Hare, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama. વેલકમ હર્ષા માતાજી, હિરલ પાઠકજી, જાનકી જોશીજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. સ્વાગત છે તમારું ગીતા કોર્સની અંદર. માતાજી તમે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, હરે કૃષ્ણ. એક જ મિનિટની વાત છે. મારો વોઇસ અને સ્લાઇડ બંને વિઝિબલ છે? હા હા હા. એક આપણા ગ્રુપની અંદર એક રિમાઇન્ડર મૂકી દઈએ. માયા એ બહુ પ્રબળ છે, ભૂલાવી દે આપણને કે ક્લાસ જેવું પણ કંઈક છે. આપણે ભગવદ ગીતામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, આવું ભૂલવાડી દે આપણને. માયાનું કામ એ છે કે કૃષ્ણને ભૂલવાડવાનું એનું મુખ્ય હેતુ છે. માયા એ ભગવાનની ઈચ્છા હતી, કારણ કે આપણી ઈચ્છા વ્યક્ત કરેલી હતી. ભગવાન મારે તમને ભૂલવા છે, મારે પોતે ભોગતા બનવાનું છે. ઇટ્સ ઓકે, વ્યવસ્થા કરું કંઈક એના માટે. ઓકે, 8 વાગી ગયા છે. આપણે મંગળાચરણથી સ્ટાર્ટ કરીએ. ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને આપણે એની અનુકંપા માટે એમને પ્રાર્થના કરીએ. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ એવરીવન, હરે કૃષ્ણ. આજે ચોથા અધ્યાયમાં પણ તમે તમારા ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચયથી મારી સાથે જોડાઈ ગયા છો. હરે કૃષ્ણ. ધર્મેશજી, હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. બધું બરાબર છે? હરે કૃષ્ણ. કન્ટિન્યુ કરો. નયા માતાજી. હા પ્રભુજી, કન્ટિન્યુ કરો. ઓકે ઓકે, થેન્ક યુ. તો ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુન મહારાજ, અર્જુનજી મહારાજને આપણે વંદન કરીએ. ભગવાનના ભક્ત શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠાદાસ પ્રભુ, કે જેમની ચેન દ્વારા, જેમની કૃપાથી, અહેતુકી કૃપાથી, આ ભક્તોની આપણા ઉપર અહેતુકી કૃપા છે, નિસ્વાર્થ કૃપા છે આપણા ઉપર, કે જેના કારણે આપણા ઘર સુધી ભગવદ ગીતા જેવું મુખ્ય જ્ઞાન છે એ એકદમ સુલભ થઈ રહ્યું છે. બહુ મોટી વાત છે. વેલકમ જયેન્દ્ર પંચાલજી, વેલકમ. થેન્ક યુ ફોર જોઈનિંગ. ઓમ અજ્ઞાનમ તિમિરાન્ધસ્ય જ્ઞાનાજનં શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी
वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवत की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा एवरीवन। हरे कृष्ण प्रभुजी। हरे कृष्णा। एक वखत બધા અનમ્યુટ કરી અને હરે हरे કૃષ્ણ બોલી જાજો। कृष्ण हरे कृष्ण हरे कृष्ण પ્રભુજી વેલકમ, સ્વાગત છે તમારું બધાનું 18 દિવસમાં ભગવદ ગીતા સમજો કોર્સની અંદર હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા। ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું। થેન્ક યુ। તો આજનો ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, તો બધા ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે પણ જેમ જેમ આગળ જતા છે એમ જ્ઞાનની હાઈટ છે એ વધતી જાય, બરાબર? તો દિવ્ય જ્ઞાન નામનું આજનું જે ચેપ્ટર છે ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ, ચોથો અધ્યાય, એમાં આપણે આગળ આજે વધીશું। ગઈકાલે એકાદશી હતી, બરાબર ને? કેટલા એકાદશી કરેલી હતી? હેન્ડ રેસ કરવો જોઈએ। अच्छा, आशा माता जी, यस किरीट जी, जयेंद्र जी, ओके, थैंक यू। મારી એકાદશી આજે છે। हाँ, હરે કૃષ્ણ। हरे कृष्णा। મારી એકાદશી આજે છે। अकॉर्डिंग टू वैष्णव कैलेंडर। ના, અમારે એક દિવસ પાછળ હોય ને ઇન્ડિયાથી। हाँ हाँ हाँ, बराबर बराबर। તમે ફોરેનર ના માતાજી, બરાબર, ભૂલી ગયો। એટલે આજે મારી એકાદશી આજે यस, છે। थैंक यू निकिता मोदी जी, कोमल जी, गायत्री मेवाड़ा जी, गोल्डी भाई सोनी, यस, पायल जी एंड कृष्णा खेरैया जी, हिरल जी, घणा બધા એકાદશી કરેલી છે। વેરી ગુડ। રવિ મોરે जी एंड मीमांसा पाठक जी, आरती जी, थैंक यू। એકાદશીનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્વ છે, તો જરૂરથી એકાદશી કરો। અને એકાદશીના પારણા ક્યારે કરવા એનું પણ ઇમ્પોર્ટન્સ છે। તમે પ્લે સ્ટોરમાં જજો અને ત્યાં ઇસ્કોન વૈષ્ણવ કેલેન્ડર છે, એ કેલેન્ડર તમે ડાઉનલોડ કરી લેજો, તો એમાં તમારે પારણા ક્યારે કરવા એનો સમય આપેલો છે, બરાબર? તો એ સમય મુજબ આપણે કંઈક અનાજ લઈ લેવું, ઓકે? હવે આજનું જે ચેપ્ટર છે એની અંદર ઘણું બધું એવું તમને જાણવા મળશે કે આની પહેલા તમે ભગવદ ગીતા વાંચેલી હશે અથવા ભગવદ ગીતા કોઈ પાસેથી સમજેલી હશે અથવા જાતે વાંચેલી હશે, જે તમને જાણવા નહીં મળ્યું હોય, બરાબર? તો મારો તમને એક પેલા કોમન પ્રશ્ન છે આ ચેપ્ટર શરૂ કરતા પહેલા કે ભગવદ ગીતા એ ક્યારે કીધેલી છે, કેટલા સમય પહેલા? તમે ચેટ બોક્સમાં પણ ટાઈપ કરી શકો છો અને તમે ડાયરેક્ટ હેન્ડ રેસ કરીને પણ મને કહી શકો। રિપીટર નહીં બોલતા, ખાલી હરે રિપીટર। કૃષ્ણ 7000 વર્ષ પહેલા। 7000 વર્ષ પહેલા, મોર ધેન 5000 વર્ષ અહીંયા લખે છે કૃષ્ણલજી, ઓકે? બીજા કોઈને કઈ કેવું છે? અહીંયા અજયજી લખે છે 12 કરોડ વર્ષ પહેલા, અહીંયા અમુક લખે છે 5400 5000 વર્ષ, ઓકે, યસ। जानकीजी 5000 વર્ષ, હર્ષા વૈદ્યજી 5000 વર્ષ, કિરીટ ચૌધરીજી 5400 વર્ષ, ઓકે ઓકે, યસ, થેન્ક યુ। તો યસ, અહીંયા નિયતિજી લખે છે 5000 વર્ષ, બેલા શાહજી લખે છે 5000 વર્ષ, જ્યોતિ સાકરિયાજી। આ નિયતિ માતાજી ને બેલા શાહજી તમે 5000 વર્ષ પહેલા લખો છો, મને થોડું આશ્ચર્ય થાય છે। રિપીટર છો? પૃથ્વી પહેલા 20,000 લાખ પહેલા એવું આઈ થિંક। આજે સમજીશું। Actually કહેવાય છે કે 5000 વર્ષ પહેલા, પણ actually 5000 વર્ષની જ ખબર છે। કઈ વાંધો નહીં, આજે જાણીશું આપણે, ફરીથી રિવાઇઝ કરીશું આજે, ઓકે? કે આ ચેપ્ટરમાં એ જ આપણે શીખવાનું છે કે જે આપણે ક્યાંયથી નથી જાણ્યું। ભગવાન ઇનડાયરેક્ટલી કહી દે છે, સમય સાથે કહે છે, પણ આપણે સમજી નથી શકતા।
યસ, બીજા આપણા કોઈ co-host જોડાઈ ગયા છે? જિગ્નેશ દરબારજી આવી ગયા છે તો પ્રભુજી અમરીશ પટેલજી છે. અમરીશજી આવી ગયા છે. હા, યસ, બનાવી દઉં છું. અને જિગ્નેશ પ્રભુજી બી છે. તમે કોર્સ બની ગયા કે બીજા કોઈને બનાવી દીધા? મેં નયા માતાજી તમે કોસ્ટ છો ને? અચ્છા, હા, હું જાનકીજી. co-host છું. કરું ને ત્યાં એ ઉપર નીચે થઈ જાય એવું થાય, એટલે બીજા કોસ્ટ બની જાય એવું થાય છે. ઓકે, હવે જિગ્નેશ દરબારજી છે અને હા. તમે પણ છો. ઓકે, બરાબર છે. ચલો કન્ટિન્યુ કરીએ. ઓકે, તો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. બાકી બધા હવે મ્યુટ કરી દેજો. ઓકે, દિવ્ય જ્ઞાન. ઓકે, નામ પ્રમાણે આ ચેપ્ટર ની અંદરથી આપણને જ્ઞાન મળશે અને ઘણું બધું શીખવા મળશે. ભગવાનની કૃપા અને ભક્તોની કૃપા, નામની સરસ ભગવાનની કૃપા છે આપણા ઉપર. જય પતાકા સ્વામીજી મહારાજની કૃપા છે કે આ જ્ઞાન આપણે એની ચેનલમાંથી શીખી શકીએ. મતલબ એ જે જનરલી પદ્મ પુરાણમાં 4 સંપ્રદાયો ભગવાનને પાસે જવાના આપેલા છે, તો આપણે એને ફોલો કરી અને એ ચેનલ દ્વારા આ જ્ઞાન શ્રીમદ ભગવદ ગીતા કહેવાય છે. તો હવે પહેલા શ્લોકની શું કે છે ભગવાન? જો 4.1 શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાનમ મનવે પ્રાહ મનુરિક્ષ્વા કવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાન બોલે છે કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યોદય વિવસ્વાનને આપેલો છે. સૌથી પહેલા વિવસ્વાને માનવોના પિતા મનુને આપેલો છે અને મનુએ આ ઉપદેશ ઈશ્વાકુને આપેલો છે. ઓકે, ઈશ્વાકુ કોણ છે? ઈશ્વાકુ કોણ છે? મનુના પુત્ર. અરે કૃષ્ણ, મનુના પુત્ર. ઈશ્વાકુ કોણ છે? આપણે હજી થોડું આપણે ક્લેરિટી જોતું. મનુના પુત્ર વંશજ. ઓકે, પછી હજી થોડું ક્લેરિટી ઈશ્વાકુ મહારાજ જોઈતું હોય. રામ ભગવાન જે વંશમાં આવ્યા હતા એ શ્રી રામજીના વંશજો, એના કહેવાય ને કે વડવાઓ કહી શકાય ને, એ છે ઈશ્વાકુ. બરાબર, મહારાજ ઈશ્વાકુ. તમને બધાને એમ થાય કે ભાઈ વંશાવલી શું કામ ચાલુ કરી? અમે તો ભગવદ ગીતા શીખવા સમજવા માટે આવેલા છીએ. અહીંયા તો તમે વંશાવલી ચાલુ કરતી હતી કે ભાઈ સૂર્યદેવને આપેલું, મનને આપેલું, ઈશ્વાકુને આપેલું. શું કામ? તો એ આ ખાસ આપણે અહીંયા જાણવું પડશે. બરાબર, તો અહીંયા જે ઈશ્વાકુ છે એ તો છે આવી ગયા ત્રેતા યુગમાં. હમણાં મેં તમને બધાને પ્રશ્ન કર્યો કે ભગવદ ગીતા ક્યારે આવેલી? તમે બધા એવું કીધું કે 5000 વર્ષ પહેલા. 5000 વર્ષ પહેલા તો હજી હમણાં, જ્યારે કૃષ્ણજી દ્વાપર યુગમાં આવેલા. પણ ભગવાન તો એમ કે છે કે આ જ્ઞાન તો મેં વિવસ્વાન સૂર્યદેવને આપેલું છે. બરાબર, પછી માનવોના પિતા મનુને અને મનુએ ઈશ્વાકુને આપેલું. હવે એટલીસ્ટ આપણે ખાલી ઈશ્વાકુ રાજાને પકડી લઈએ ને તો એ પણ ત્રેતા યુગમાં થયેલા છે. એટલે ઓલમોસ્ટ 20 લાખ વર્ષ પહેલા. કેમ ખબર પડશે ભાઈ 20 લાખ વર્ષ? આવું કેલ્ક્યુલેશન ક્યાંથી કાઢ્યું? તો આને સમજવા માટે એક તમારી સાથે હું બીજી સ્લાઇડ શેર કરું છું. કાલની આવી ગઈ છે? ઓકે, વિઝિબલ છે જયેન્દ્રજી? હા પ્રભુ. ઓકે, ઓકે. તો હવે એક આપણે આ ફેક્ટર શીખવું પડશે, કાલ. કાલ એટલે કે સમય. બરાબર, તો તમે અહીંથી નીચેથી જુઓ જનરલી કેવું હોય છે કે કાળ, આપણું તો આયુષ્ય બહુ નાનું એવું છે એટલે આપણને કેટલા, આપણે તો જનરલી આપણા સાપેક્ષથી વિચારીએ કે 100-200 વર્ષ કે 50-25 વર્ષ સુધી, અથવા આપણને જે ઇતિહાસ ભણાવવામાં આવેલો છે તો અંગ્રેજોના સમયથી, મુગલોના સમયથી કે કદાચ થોડુંક બિફોર ક્રાઇસ્ટ સુધી કદાચ આપણે જઈ શકીએ. આપણી આટલી સમજ, આટલી આપણી મર્યાદિત છે. પણ અહીંયા આપણે કાળને જોઈશું તો આપણને ખબર પડશે કે કાળ છે એ શાશ્વત છે. હવે આ નાનામાં નાનો જે યુગ છે એ આપણો છે કળિયુગ. નીચેથી તમે જુઓ તો 4,32,000 વર્ષ છે. એના છે નાનામાં નાનો, પણ ખાલી 4,32,000 વર્ષ છે. એની આગળ આવે છે દ્વાપર યુગ, એટલે એના ડબલ 8,64,000 વર્ષ. એની આગળ આવે ત્રેતા યુગ, જેમાં ભગવાન શ્રીરામ આવી ગયા, 12,96,000 વર્ષ. અને પછી આવે છે સતયુગ, 17,28,000 વર્ષ. કળિયુગની અવધિ 4,32,000 વર્ષ છે, એમાંથી ખાલી 5,000 વર્ષ ગયેલા છે.
એટલે હજી તો બહુ બધું જોવાનું બાકી છે. પિક્ચર અભી બાકી છે, કારણ કે 4,32,000 વર્ષનો કળિયુગ છે, ખાલી 5,000 વર્ષ ગયા છે. આ આપણે શું કામ જાણીએ છીએ ભાઈ? આ કાળની સ્લાઇડો અહીંયા ચાલુ કરવાનું કારણ શું છે? તો એક તો ભગવાને પહેલા શ્લોકમાં કીધું કે ભાઈ આ જ્ઞાન તો મેં વિવસ્વાનને આપેલું છે, એટલે પેલો આપણો એ કન્ફ્યુઝન દૂર થઈ જવું જોઈએ કે 5,000 વર્ષ પહેલા ભગવદ ગીતા અર્જુનને રિપીટ કહેવાયેલી છે. એની પહેલા પણ ભગવદ ગીતા અસ્તિત્વમાં હતી. ઘણા બધા તમને એમ પ્રશ્ન કરે ને કે ભાઈ તમે ભગવદ ગીતાને ફોલો કરો છો, તો જ્યારે ભગવદ ગીતા નહોતી ત્યારે ભગવાન કહે છે ભગવદ ગીતા નહોતી એવું ક્યારે નહોતું. મેં તો 20 લાખ વર્ષ પહેલા તો કહેવાય ઈશ્વાકુને આપેલી છે, અને 12 કરોડ વર્ષ પહેલા સૂર્યદેવને આપેલી છે. 12 કરોડ વર્ષ. ઓકે, તો હવે અહીંયા આપણે 4 યુગની વાત થતી હતી. 4 યુગ તમે આ જોઈ રહ્યા છો, એ 4 યુગ ભેગા થાય એટલે એક દિવ્ય યુગ કહેવાય. હવે આ બધું આપણે કાળને સમજવું હોય તો આપણે એક મેઝરમેન્ટ, એક સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ લેવું પડે. ધારો કે આપણે સેન્ટીમીટર, મીટરને સમજવું હોય તો આપણે એને કિલોમીટરની સાપેક્ષે અથવા તો મીટરની સાપેક્ષે એને સમજી શકીએ. નાનું બાળક હોય, સ્કૂલે જાય તો એને માપ કાઢતા શીખડાવે તો એને એક મોટી ફૂટપટ્ટી આપે, એક સ્કેલ 1 ફૂટ, તો એને મોટી લાગે. પછી એમાંથી એને શીખડાવે 1 સેન્ટીમીટર, 1 mm, 2 mm. તો આપણે શીખવું હોય તો આપણે પેલા એક મોટો સ્કેલ લેવો પડે. તો મોટો આયુષ્યનો સ્કેલ લઈએ તો કોનું મોટું આયુષ્ય છે? તો કે બ્રહ્માજી. બરાબર, એટલે એની સાપેક્ષમાં આપણે સમજવાની કોશિશ કરીએ છીએ. તો આ જે 4 યુગ છે, 4 યુગનો જે સરવાળો થાય છે, બરાબર છે 43,20,000 વર્ષ, તો એને કહેવાય દિવ્ય યુગ. અને આવા 71 દિવ્ય યુગ, જો તમે અહીંયા વાંચો, 71 દિવ્ય યુગ છે એ એક મનુનું આયુષ્ય છે. અને આવા જ્યારે 14 મનુ ભેગા થાય છે અને એની 14 મન્વંતર અને 15 સંધ્યાઓ ભેગી થઈ છે, ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય છે, માત્ર ખાલી એક કલ્પ થાય છે. કલ્પ એટલે બ્રહ્માજીનો ખાલી દિવસ. રાત તો જુદી, રાતની સેમ અવધિ છે. 14 મન્વંતર અને 15 સંધ્યા એ સેમ અવધિ છે. અને આવા આ જે એક કલ્પ એટલે ખાલી એક દિવસ થયો, આવી જ બીજી એક રાત, અને આવા એક દિવસ, અને આવા 30 દિવસ મળે એટલે બ્રહ્માજીનો એક મહિનો થાય. એવા 12 મહિનાથી એક વર્ષ થાય. અને એવા 100 વર્ષનું બ્રહ્માજીનું આયુષ્ય છે. મતલબ 311.04 ટ્રિલિયન યર્સની. અહીં તો ટ્રિલિયન ને મિલિયન, ટ્રિલિયન્સની વાત થઈ રહી છે. બરાબર. તો અત્યારે બ્રહ્માજીના 50 વર્ષ વીતી ગયા છે. 50 વર્ષ એટલે 155 ટ્રિલિયન વર્ષ બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે. બ્રહ્માજીનું જે જીવન છે એ 155 ટ્રિલિયન વર્ષ જે છે એ અત્યારે ફિનિશ થઈ ગયું છે. હવે બાકી 155 ટ્રિલિયન વર્ષ હજી બાકી છે. આ કેલ્ક્યુલેશન છે ને એ તમે જાતે કરી શકો. તમને એવું ઇન્ટરેસ્ટ હોય આની અંદર તો તમે મને કહેજો, આ તમારી સાથે હું શેર કરી દઈશ PDF. ઓકે, કારણ કે આ છે ને 8મા ચેપ્ટરમાં હજી ડિટેલમાં આવે છે. બરાબર, પણ લેવલ 2માં, લેવલ 1માં અહીંયા લઈ લઈએ છીએ 4થા ચેપ્ટરમાં. લેવલ 2માં 8મા ચેપ્ટરમાં ડિટેલમાં આવે છે. એમાં પ્રલય, મહાપ્રલય એ બધું ત્યાં આવે છે. તો કહેવાનો મતલબ એ છે કે ભગવાન જે સૂર્યદેવને જ્ઞાન આપે છે એ 12 કરોડ વર્ષ પહેલા આપે છે. આ બધા શાસ્ત્રોક્ત રેફરન્સ છે, કોઈ મનગઢત વાતો નથી, કોઈ હવામાં વાતો નથી. એટલે 12 કરોડ વર્ષ પહેલા કૃષ્ણજીએ આ જે જ્ઞાન છે એ સૂર્યદેવને આપેલું છે. બરાબર. અને ગીતા આ પૃથ્વી ઉપર હોય ને એને પણ 20 લાખ વર્ષ થઈ ગયા. આનો રેફરન્સ ક્યાં મળે? તો કે ભાઈ મહાભારતનો જે સ્કંદ પર્વ છે એના 348.51-52 માં આપણે જઈએ તો ત્યાં તમને ગીતાનો ઇતિહાસ મળે મહાભારત. જો ત્યાં શું કે છે કે ત્રેતાયુગની શરૂઆતમાં, ત્રેતાયુગ જ્યારે શરૂ, હવે કળિયુગ 4,32,000 વર્ષ, ખાલી એના 5,000 વર્ષ થયા છે. વચ્ચે આવી ગયો દ્વાપર યુગ એટલે 8,64,000 વર્ષ, અને ત્રેતાયુગની પણ શરૂઆત. તો ત્રેતાયુગ છે એ ઓલમોસ્ટ 3 ગણો છે, એટલે 12,96,000 વર્ષ જેવું છે. બરાબર. તો હવે એ 12 લાખ વર્ષ, બરાબર, આપણે ત્રેતાયુગના અને દ્વાપર યુગના જે આપણે એડ કરીએ તો ઓલમોસ્ટ 20 લાખ વર્ષ થઈ જાય છે. એનો મતલબ એવો થયો કે જે ઈશ્વાકુને આપેલી છે 20 લાખ વર્ષ પહેલા આપેલી છે. બરાબર. તો વિવસ્વાન દ્વારા મનુને પહોંચાડવામાં આવે છે. મનુ એ માનવ જાતિના પિતા હોવાના કારણે પૃથ્વી ગ્રહના રાજા, રઘુવંશના પૂર્વજ, શ્રીરામના પૂર્વજ જે મહારાજા ઈશ્વાકુને આપેલી છે, જેમાં ભગવાન રામચંદ્ર છે પ્રગટ થાય છે. એટલે મહારાજા ઈશ્વાકુના સમયથી આ ભગવદ ગીતા છે અહીં અસ્તિત્વમાં છે. ઈશ્વાકુથી જ આપણે ગણીએ છીએ, આપણે એની આગળ પણ નથી જતા અત્યારે. તો 20 લાખ વર્ષથી. એટલે હવે તમને કોઈ આગળ પૂછે કે ભાઈ ભગવદ ગીતા ક્યારે કહેવાની છે, તો આ આંકડો નહીં કહેવાનો. 5 લાખ
સોરી 5117 વર્ષ અથવા 5000 વર્ષ એ નહીં, એ તો કોમન છે, જે બધાને ખબર છે. તમે અહીંયા શું શીખો છો? તમને ભગવાન જે સમજાવે છે એ આ આંકડો છે, અને એનાથી પણ આગળ વધો તો ભગવદ ગીતા એ શાશ્વત છે. કારણ કે આ યુગનું તો પરિવર્તન સતત ચાલુ છે. એવું નથી કે એક વખત બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ ગયું એટલે બધું ફિનિશ થઈ ગયું, નહીં. આવા તો કેટલાય બ્રહ્માજીઓ 8મા જે લેવલ 2 માં આવશો તો કેટલાય બ્રહ્માજીઓ પરપોટાની જેમ પ્રગટ થાય છે ને પરપોટાની જેમ ઠરી જાય છે સમુદ્રની અંદર. ભગવાન જે આપે, બરાબર. બ્રહ્માજીનું આયુષ્ય આપણે જોયું 311 મિલિયન યર્સ, તો આપને એમ થાય કે તો બહુ મોટું આયુષ્ય છે, પણ નહીં. ભગવાન કહે છે ખાલી વીજળીના ચમકારા જેટલું છે મારી પાસે. બ્રહ્માજીની 1 સેકન્ડ 1 લાખ વર્ષ થાય. બ્રહ્માજીનો 1 દિવસ, બ્રહ્માજીની 1 કલાક, બ્રહ્માજીની 1 મિનિટ. જો તમે તો આ બધું શું કામ જાણવું પડે? આ બધું જાણવાનું કારણ શું છે? તો કારણ એ છે કે આપણે આપણી ચેતનાને ક્યાં લગાડવી જોઈએ ને આપણને ખબર પડે. આપણને એમ થાય કે ભાઈ બસ બધું અહીંયા જ છે ને મજા જ છે ને અહીંયા આનંદ જ કરવાનો છે, બીજું કઈ છે નહીં. તો આપણને આપણી જો ચેતના, આપણી જે બુદ્ધિ, આપણું જે મન, એને જો યોગ્ય જગ્યાએ નહીં લગાડીએ તો ફસાઈ જઈશું અહીંયા. કારણ કે કાળ શાશ્વત છે, જન્મ મૃત્યુ સતત ચાલુ રહેવાનું છે, અને આપણે સતત અહીંયા રહી જઈશું. તો આ કાળની સ્લાઇડ સમજવાનું કારણ એ હતું કે આપણે આપણી ચેતનાને ક્યાં લગાડી. ઓકે, હવે આગળ વધીએ. 4.1 માં શ્લોકમાં જે ભગવાને કીધું છે ઈશ્વાકુને આપેલું, તો એ ઓલમોસ્ટ 20 લાખ વર્ષ પહેલા આપેલું જ્ઞાન છે. આવી રીતના ગુરુ પરંપરામાં એક જ્ઞાન આવી રહ્યું છે. ઓકે, હવે બીજા શ્લોકમાં શું કહે છે? એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે ને હે મહતા યોગે નષ્ટ પરંતપ. હે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. જો ભગવાન છે ને અહીંયા કઈ પદ્ધતિથી જ્ઞાન લેવું ને એ કહે છે. ગુરુ શિષ્ય પરંપરા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ ગુરુ શિષ્ય પરંપરા ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે એમાં ભેળસેળ વગરનું આપણને જ્ઞાન આવે. 4 સંપ્રદાયો જે કીધા છે એ સંપ્રદાયમાંથી જ જ્ઞાન લેવું જોઈએ, ભગવાન પોતે કહે છે. કારણ કે એમાં એની ભેળસેળ વગરનું આપણને જ્ઞાન મળે. આપણે કોઈ પણ વસ્તુ લેવા જઈએ મોલમાં, સામાન્ય જીન્સ લઈએ, શર્ટ લઈએ, તો પણ આપણે બ્રાન્ડેડ છે કે નહીં પેલા ચેક કરીએ. અરે જીન્સ ને શર્ટ નું તો છોડી દો, તમે સિમ્પલ દહીં લેવા જાવ છો ને અમૂલ વાળાને ત્યાં, તો પેલા એકવાર ચેક કરી લો છો કે અમૂલ નું છે ને, બીજું લોકલ બ્રાન્ડ તો નથી. તો તમે તમારો આટલો કિંમતી સમય અહીંયા ઇન્વેસ્ટ કરો છો, 18 દિવસ, એમાંય કલાક ને 1.5 કલાક કોન્સ્ટન્ટ, તો તમને જે જ્ઞાન મળે છે એ ઓથોરાઇઝ છે કે નહીં, એ બ્રાન્ડેડ છે કે નહીં, એ સ્ટાન્ડર્ડ છે કે નહીં, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને. એટલે આ સ્લાઇડ આપણે બધી રન કરીએ છીએ, બરાબર. આધારભૂત સ્ત્રોતમાંથી આવે છે કે નહીં, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ભગવાન એ કહે છે કે ભાઈ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત થયું, અને એ રાજર્ષિઓ એ રીતે જાણ્યું. કોના માટે છે? રાજા અને ઋષિ, જેમાં બંને ગુણો છે. કારણ કે રાજા માટે એટલા માટે ત્યારના રાજા હતા એ ઋષિ જેવા હતા, સંત જેવા હતા. તો રાજાને એ જ્ઞાન આપે તો રાજા એ જ્ઞાન છે એની પ્રજાના લેવલ મુજબ ડિસ્ટ્રીબ્યુટ કરે અને પ્રજાને સાચું જીવન જીવવાનો ઉદ્દેશ્ય શીખવી શકે. એટલા માટે રાજાને આપેલું. તો આનો મતલબ એવો થાય કે અત્યારે જે કઈ મોટા મોટા લીડરો છે, સીએમ છે, પીએમ છે, આ બધા પેલા જ્ઞાન શીખવું જોઈએ, બરાબર. ધારાસભ્યો આ જ્ઞાન લેવું જોઈએ, પછી એને પ્રજામાં જ્ઞાન આપવું જોઈએ. પણ એવું થતું નથી. હવે એવું નથી થતું એટલે શું થાય છે? તો ભગવાન કહે છે કે કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. જો ભગવાન પોતે કહે છે કે સમય જાય છે એટલે આ પરંપરા તૂટે છે. શું કામ તૂટી જાય છે? મેં કીધું એ પ્રમાણે કે કોઈ શીખતું નથી અને કોઈ શીખડાવતું નથી, કોઈ ભગવદ ગીતાનું પ્રીચિંગ કરતું નથી. ભગવદ ગીતાનું કોઈ પ્રીચિંગ કરે, બરાબર. ધારો કે લીડર્સ છે, લાઈક પીએમ છે, સીએમ છે, એ ભગવદ ગીતા જાણતા હોય તો એને નીચેના અધિકારીઓને ભગવદ ગીતા આપે, સમજાવે, એ રીતના કામ કરવાની સલાહ આપે, અને નીચેના અધિકારીઓ છે એની કેવાય પ્રજામાં ડિસ્ટ્રીબ્યુટ કરે, તો રામરાજી આવી જાય, બરાબર ને. એટલે ભગવાન કહે છે કે આવું થયું નહીં, એટલે પરંપરા તૂટી ગઈ, અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. યથાર્થ રૂપમાં જે મેં જે રીતના કીધું હતું ને એ રીતના લુપ્ત થઈ ગયું. એટલે ભગવાન છે પાછા આવે છે દ્વાપર યુગમાં, અને ફરીથી અર્જુનને ભગવદ ગીતા કહે છે. એટલે ગુરુ શિષ્ય પરંપરાનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન શું કહે છે અર્જુનને? જો પરંતપ, બરાબર. આપણે હોય તો શું કહીએ? એટલે તને આટલી ખબર નથી ભલા માણસ. પણ ભગવાન શું કહે છે? આપણે હોય તો આમ કરીએ. ભગવાન કહે છે પરંતપ. આપણે કોઈકને કંઈક આપીએ ને, કોઈકને જ્ઞાન આપીએ, કંઈક દાન આપીએ, તો એમાં આપણો માલિકીનો ભાવ ના હોવો જોઈએ. આપણે અહીંથી ભગવાન પાસેથી શીખવું જોઈએ. આપણો માલિકીનો ભાવ ના હોવો જોઈએ. શીખવા વાળાને નાનમ ના લાગવી જોઈએ કે મને કઈ નથી આવડતું. ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે.
હા, એટલે ગુરુ શિષ્ય પરંપરાનો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ એક્ઝામ્પલ તમે લગભગ જોઈ ગયા છો ચેપ્ટર 1 ની અંદર કે કોઈ વૃક્ષ ઉપરથી કેરી અથવા કોઈ ફ્રૂટ આપણે તોડવું છે તો બે રસ્તા છે, કાં તમે પથ્થર મારો અને નીચે પડશે, પણ નીચે પડશે પછી એ તમને જે મળશે એ કહેવાય કે તૂટેલું છે, કાકરા એમાં ઘૂસી ગયેલા છે, ધૂળવાળું એ ફ્રૂટ તમને મળશે. અને બીજો રસ્તો એ છે કે તમારા માટે કોઈ ઉપર ચડે અને ત્યાંથી એ ફ્રૂટ લઈ આવીને તમારી ટોપલીમાં મૂકીને તમને આપે તો એકદમ બેસ્ટ મળશે ને, ઇન્ટેક્ટ મળશે એકદમ. તો ગુરુનું કામ આ છે. ગુરુ છે એ તત્વને સમજે છે અને એ જ્ઞાનને ઓરિજિનલી જેવું છે એવું જ આપણને એ જ્ઞાન આપે છે. શું કામ આપણે ભગવદ્ ગીતા યથારૂપને ફોલો કરીએ છીએ? શિલા પ્રભુપાદજીની ભગવદ્ ગીતા શું કામ ફોલો કરીએ છીએ? એનું કારણ એ છે કે ભગવદ્ ગીતા છે એ માત્ર ને માત્ર ભગવાનના ભક્ત હોય, ભગવાનના જે દાસ હોય એ જ સમજી શકે છે. એ ભગવાન આજે કહેશે અર્જુનને, હમણાં જ કહેશે. એટલે ભગવદ્ ગીતા એ બધા નથી સમજી શકતા. ખાલી ભૌતિક જ્ઞાનની અંદર તમે વિદ્વાન થઈ જાવ તો તમે ભગવદ્ ગીતા સમજી શકતા નથી. તમે કોઈ મોટા ડોક્ટરો હોય, એન્જિનિયરો હોય, પીએચડી હોય, ડબલ પીએચડી હોય, વોટએવર, ભૌતિક જ્ઞાન ગમે એટલું લીધું હોય, તમે એમ કહો કે હું ભગવદ્ ગીતા વાંચી લઉં, એક એક શબ્દ કંઠસ્થ કરી લઉં, પણ દિવ્ય જ્ઞાન તમારા મગજમાં ઉતરશે નહીં. કારણ કે ભગવાન છે એ 10.8 9 ને 10 છે. 10.10 માં કે છે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપું છું કે જેના, અને કેવો બુદ્ધિ યોગ આપું છું ભગવાન કહે છે તો કે મારી પાસે આવી શકે. મારી પાસે મતલબ ધામમાં જઈ શકે. 10મા અધ્યાયની ચતુશ્લોકી ગીતાનો 3જો શ્લોક ભગવાન કહે છે કે બુદ્ધિ યોગ તો હું આપું છું. તમારી બુદ્ધિ નથી ભગવદ્ ગીતા સમજવાની, તમારે ખાલી પ્રયત્ન કરવાનો છે. તમે મારા ભક્ત થાવ, મારા શરણે આવો, ભગવાન કે દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ હું આપીશ. ઓકે, તો એટલે આપણે ગુરુ શિષ્ય પરંપરાથી આપણે ભગવદ્ ગીતા શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. જો અહીંયા શિલા પ્રભુપાદજી છે, એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ છે કિશોરદાસ બાબાજી મહારાજ, આગળ વધી એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકુરજી અને જગન્નાથ બાબાજી, અને પછી સળ ગોસ્વામીઓ આવે, ચૈતન્ય મહાપ્રભુ આવે. આમ કરતા કરતા એ પરંપરા છે કૃષ્ણ સુધી પહોંચે છે. હમણાં હું તમને વાત કરતો હતો કે ભાઈ 4 પ્રકારની પરંપરા છે, બરાબર? તો જે ભગવાન સાથે કનેક્ટેડ થઈ શકાય, તો પદ્મ પુરાણમાંથી આ રેફરન્સ લીધેલો છે. પદ્મ પુરાણમાં ભગવાન કહે છે કે મેં 4 વ્યક્તિને આ શરૂઆતમાં જ્ઞાન આપેલું છે. એમાંથી એક બ્રહ્માજી છે, બીજા લક્ષ્મીજી છે, ત્રીજા શિવજી છે અને ચોથા છે 4 કુમારો. 4 કુમારોની અંદર ભગવાન જ્ઞાનનો આવેશ આપે છે, શક્તિ આવેશ અવતાર પણ છે. 4 કુમારો ભગવાનનો જ એક વિસ્તાર પણ છે, જેમાં ભગવાન જ્ઞાનની શક્તિનો આવેશ કરે છે. 4 કુમારો, બરાબર? તો જે બ્રહ્માજી છે એની નીચે આવે છે મધ્વાચાર્ય, અને મધ્વાચાર્યની નીચે આપણે બધા ધીમે ધીમે શિલા પ્રભુપાદ આવે છે 32મા નંબર ઉપર, અને ત્યાંથી આપણે બધા આવીએ છીએ. આ પરંપરા સાથે આપણે જોડાયેલા છીએ. મતલબ આ એક ઓથેન્ટિક પરંપરા છે, આધારભૂત સ્ત્રોતમાંથી આપણે જ્ઞાન મળી રહ્યું છે, બરાબર? લોર્ડ બ્રહ્મા, ભગવાન બ્રહ્મ, અને બીજો જે સંપ્રદાય, એટલે આપણા જે સંપ્રદાયનું નામ છે બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય. બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, આપણું ઇસ્કોનનું જે સંપ્રદાયનું નામ છે એ આ છે. બીજો સંપ્રદાય છે શ્રી સંપ્રદાય, કે જેમાં રામાનુજાચાર્ય આવી ગયા. રામાનુજાચાર્યને તમે બધા જાણો છો, બરાબર? ત્રીજો સંપ્રદાય છે એ શિવ સંપ્રદાય. શિવ સંપ્રદાય નીચે વિષ્ણુ સ્વામી આવે છે, વિષ્ણુ સ્વામીની નીચે આખો સંપ્રદાય છે એ રુદ્ર સંપ્રદાય પણ કહેવાય છે, શિવ સંપ્રદાય પણ કહેવાય છે. તો ભગવાન કૃષ્ણનું દિવ્ય જ્ઞાન મેળવવું હોય તો આ એના આધારભૂત 4 એની સ્ટ્રીમ છે, 4 એની લાઈન છે, કે આ લાઈનની નીચે તમે જોડાયેલા હોય તો તમને જ્ઞાન મળશે ઓરિજિનલ. અને ચોથું છે 4 કુમારો, એને કુમાર સંપ્રદાય પણ કહેવાય, અને એ સંપ્રદાયમાં નીચે આવે છે નિંબાર્કાચાર્ય, એટલે એને નિંબાર્ક સંપ્રદાય પણ કહેવાય છે. તો આપણો જે સંપ્રદાય છે એ પહેલો સંપ્રદાય છે. આ બધા આધારભૂત સ્ત્રોત છે. આ જે લોર્ડ શિવ છે, બરાબર? શિવ સંપ્રદાયમાં નીચે જતા પુષ્ટિ માર્ગીય સંપ્રદાય આવે છે, તમે બધા ઓળખો છો, હવેલી સંપ્રદાય. એટલે એ પણ એક ઓથેન્ટિક અને સ્ટાન્ડર્ડ સંપ્રદાય છે. કારણ કે ભગવાનનું જ્ઞાન લેવા માટે ગુરુ શિષ્ય પરંપરા, ભગવાને હમણાં પહેલા શ્લોકમાં કહી દીધું, પણ એ ગુરુ શિષ્ય પરંપરા એવી હોવી જોઈએ કે ગુરુના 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 ગુરુ કોણ હોવા જોઈએ? બ્રહ્માજી હોવા જોઈએ. અને એના ગુરુ કોણ હોવા જોઈએ? કે કૃષ્ણ હોવા જોઈએ. એટલે અલ્ટિમેટલી જે ચેનલ છે, અલ્ટિમેટલી જે કનેક્શન છે કૃષ્ણજી સાથે થવું જોઈએ, જોડાણ, બરાબર? એટલે કોઈ કેવા એરા ગેરા નતું ખેરા આવે આપણે એમ કહી દે કે હું તમારો ગુરુ છું, હું તમને જ્ઞાન આપું છું, મારા ગુરુ કોઈ નથી, મને તો આ જ્ઞાન સ્વતઃ પ્રગટ થયું છે. તો કે ભગવાન કે નહીં, એવું છે જ નહીં. ગુરુ શિષ્ય પરંપરા મેં આપેલી છે, બરાબર? એટલે આ ખાસ યાદ રાખવું જોઈએ. ઓકે, તો અહીંયા જો આ જે 32 નામ છે, આમાં 32મું નીચે વિઝિબલ નથી.
ઓકે, પણ આ હમણાં મેં તમને કીધું ને, જો આ 32 જે લાઈનમાં ઉપર છે એ કૃષ્ણજી આવે છે, બરાબર. કૃષ્ણજીની નીચે બ્રહ્માજી, નારદજી, વેદવ્યાસજી, મધ્વાચાર્યજી, પદ્મનાભજી, નરહરિજી, બરાબર. એમ કરતા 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 છેક અહીંયા ચૈતન્ય મહાપ્રભુ આવે છે, ભગવાન ચૈતન્ય 22મા નંબર ઉપર, જે સ્વયં શ્રી કૃષ્ણ છે, ફરીથી કળિયુગમાં આવે છે, એ ભગવાન ચૈતન્ય. એમ કરતા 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 નીચે 32મા નંબર ઉપર શિલા પ્રભુપાદજી આવે છે. આ બધું સમજાવવાનું કારણ એ છે કે તમને જ્ઞાન છે એ ઓથેન્ટિક મળે છે, એ જાણવું બહુ જરૂરી છે તમારા માટે, એટલા માટે. ઓકે, હવે આગળ વધીએ. ભગવાન કહે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. કયું? તો કે જે મેં સૂર્યદેવ વિવસ્વાનને આપેલું, જે મેં ઈશ્વાકુને આપેલું, જેને મનુએ ગ્રહણ કરેલું, બરાબર. આ બધું જે જ્ઞાન હતું એ હું તને અત્યારે ફરીથી કહી રહ્યો છું. મતલબ ભગવદ ગીતા એ શાશ્વત છે, ખબર. એટલે કોઈ આપણને એમ કે ભગવદ ગીતા નહોતી, એની પહેલા શું હતું? ભાઈ, ભગવદ ગીતા તો હમણાં 5000 વર્ષ પહેલા આવેલી, તો એને ભગવદ ગીતાના શ્લોકનો તમારે રેફરન્સ આપીને તમે કહી શકો કે ભગવદ ગીતા શાશ્વત છે, ભગવદ ગીતા પહેલેથી જ છે. તો હું તને કહી રહ્યો છું કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો ભક્તો અસી મે સખા ચેતી, બરાબર ને? જો અહીં લખે છે ને ભગવાન, શું કામ ભાઈ હું તને જ્ઞાન આપું છું? ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ એત ઉત્તમમ. કેવું જ્ઞાન છે આ? તો કે દિવ્ય. અને કેવું છે? તો કે રહસ્યમય છે. અને તું શું કામ ભાઈ સમજી શકીશ? તો કે તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે. તો ભગવાનનું આ જે જ્ઞાન છે એ સમજવા માટેની આ મિનિમમ ક્વોલિફિકેશન છે. ઓછામાં ઓછી ક્વોલિફિકેશન તો આ હોવી જોઈએ કે આપણે ભગવાનને આપણા મિત્ર માનતા હોઈએ, મતલબ ભગવાનને આપણા વેલ વિસર માનતા હોવા જોઈએ, બરાબર. અને આપણે ભગવાનના ભક્ત હોવા જોઈએ, બરાબર છે. અર્જુનજી તો ઓલરેડી ભગવાનના શાશ્વત ભક્ત હતા. આગળ પણ અર્જુનજી કહી દેશે કે ભગવાન તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે જ પરમ ધામ છો, બધું કહી દેશે 10મા અધ્યાયની અંદર, બરાબર. તો આ કોના માટે છે? આ ઇનડાયરેક્ટલી ભગવાન આપણને કહે છે કે મારું દિવ્ય જ્ઞાન મેળવવા માટેની આ મિનિમમ ક્વોલિફિકેશન છે. ભક્તો અસી મે સખા ચેતી. એટલે કોઈ એમ કહી દે કે ના ના હું ભગવદ ગીતા શીખડાવું, પણ જો એ માણસ ભક્ત ના હોય, એ માણસ ભગવાનની સાધના ના કરતો હોય, તો ભગવાન કહે છે કે એ આ દિવ્ય રહસ્ય સમજી નહીં શકે. દિવ્ય રહસ્ય સમજવા માટે પ્રેક્ટિકલ કરવો પડશે, સાધના કરવી પડશે, પૂજા કરવી પડશે, ભોગ લગાડવો પડશે, ઠાકોરજીની સેવા કરવી પડશે. આ કરતા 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 ભગવાન સાથે જયારે સંબંધ બંધાશે તો ભગવાન કહે છે કે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપીશ અને તમે ભગવદ ગીતા સમજી શકશો. એટલે ગીતા સમજવાની આ મિનિમમ લાયકાત છે. અર્જુનજીને આ સર્ટિફિકેટ આપે છે, તું મારો ભક્ત ને તું મારો મિત્ર છે. આપણને બધાને સર્ટિફિકેટ હોય ને, ડોક્ટર છે, એડવોકેટ છે, એન્જિનિયર છે. ભગવાન અર્જુનને કહે છે તું મારો ભક્ત ને તું મારો મિત્ર છે. તમે વિચાર કરો કે ભગવાન જયારે કોઈ જીવને એમ કહેતા હોય કે તું મારો મિત્ર છે, તો એ કેટલી મોટી વાત છે. અર્જુનજી માટે આપણને ખૂબ અહોભાવ હોવો જોઈએ આપણને. હવે અર્જુન કહે છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ પ્રાચીન કાળમાં થયો છે ભગવાન. તો પછી હું કેવી રીતના સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? અર્જુનના મગજમાં ડાઉટ આવે છે. એકચ્યુઅલી આ છે ને એ અર્જુનના મગજનો ડાઉટ નથી, આ આપણા બધાનો ડાઉટ છે. તમને બધાને પણ નહોતી ખબર ને કે 5000 વર્ષ પહેલા નહીં પણ 20 લાખ વર્ષથી તો અહીંયા પૃથ્વી ઉપર છે, 12 કરોડ વર્ષ પહેલા ભગવાને વિવસ્વાનને કીધી. તમને બધાને પણ નહોતી ખબર, બરાબર? એટલે આ ડાઉટ તમારો બધાનો છે, મારો છે, આપણા બધાનો છે. અને અર્જુનજી છે એ આપણને રિપ્રેઝેન્ટ કરે છે, મનુષ્યોને. એટલે અર્જુનજી એ આપણા વતી પ્રશ્ન પૂછી લે છે કે ભગવાન તમારો અને મારો જન્મ છે એ તો સેમ થયો, આપણે બંને મામા ફોઈના ભાઈઓ છીએ, તમારી ઉંમર ને મારી ઉંમર સેમ છે, બરાબર છે. પણ તમે એમ કહો છો કે ભાઈ વિવસ્વાનને મેં આ ઉપદેશ આપેલો. હવે વિવસ્વાન તો એ અર્વાચીન કાળમાં થઈ ગયા ભગવાન, ખૂબ સોરી પ્રાચીન કાળમાં થઈ ગયા, બરાબર છે. અને આપણે બંને તો હમણાં આપણો બંનેનો જન્મ થયો. હવે આ વસ્તુ કઈ રીતના સમજી શકું ભગવાન? મને ડાઉટ આવે છે. એકચ્યુઅલી આ અર્જુનજીનો ડાઉટ નહીં, આપણો ડાઉટ છે. હું તમને બધાને એમ કહું કે જેટલા પણ અવતારો છે, જેટલા પણ દેવી દેવતાઓ છે, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, ઇન્ક્લુડિંગ શિવજી, એનો બધાના આદિ સ્ત્રોત છે એ કૃષ્ણ છે. તો તમને બધાને ફરીથી ડાઉટ આવશે, અરે કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવી ગયા, એની પહેલા તો શ્રીરામ હતા, અને તમે એમ કહો છો કે આદિ સ્ત્રોત કૃષ્ણ છે, એવું કેવી રીતના બની શકે? તેના માટે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 જો વાંચો તો તમને ખ્યાલ આવે કે ભગવાન એ અવતાર પણ છે અને અવતારી પણ છે. જે કંઈ આવે છે એ બધું કૃષ્ણમાંથી આવે છે. અલ્ટિમેટ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ છે એ ભગવાન છે. પણ તમારા મનમાં પણ આ શંકા આવે એટલે આ શંકાનું સમાધાન કરવા માટે અર્જુનજી છે એ ભગવાનને પૂછી રહ્યા છે કે આવું કેમ બની શકે?
હવે ભગવાન કહે છે કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાની હમ વેદ સર્વાણી ન ત્વમ વેદ પરંતપ. શું કે છે ભગવાન કે તારા અને મારા અનેક જન્મ થઈ ચૂક્યા છે અર્જુન, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ નથી શકતો, તું તેને યાદ રાખી શકતો નથી. એટલે આપણા અને ભગવાનમાં શું ફરક છે? આપણે કાલે શું જમ્યા હતા ને એ પણ આજે પૂછીએ તો આપણે થોડું વિચારવું પડે કે કાલ બપોરે શાક શેનું હતું, આપણને યાદ આવતું નથી. તો હવે આપણા પૂર્વજન્મની વાત તો ભૂલી જ જવાની, 100% આપણને યાદ નથી. ઇવન તમને 10 વર્ષ પહેલાનું કોઈ પૂછે તો તમને યાદ નથી, 5 વર્ષ પહેલાનું યાદ નથી. તો આપણા અને ભગવાનમાં આ ફરક છે. ભગવાન એમ કે છે કે તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે અર્જુન, તું એ બધાને યાદ રાખી શકતો નથી, પરંતુ હું એને યાદ રાખી શકું છું. આનો બીજો રેફરન્સ તમને મળે બ્રહ્મ સંહિતામાં. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ, પેલો શ્લોક છે બ્રહ્મ સંહિતામાં. અને બાકીના બધા જેટલા શ્લોક આવે છે એમાં બ્રહ્માજી કહે છે ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. ગોવિંદ કૃષ્ણ કેવા? તો કે આદિ પુરુષ છે, બધાના એ સ્ત્રોત છે, બધા દેવી દેવતાઓના એ સ્ત્રોત છે. હું એને ભજું છું, હું એને પૂજું છું. સેમ વે શિવજી પણ આગળ કહેશે. ઓકે, તો આપણે આ યાદ રાખવું જોઈએ કે આપણા પણ અનેક જન્મ થઈ ગયા છે. તમારા અને મારા પણ અનેક જન્મ પહેલા થયેલા છે. એકાદા જન્મમાં તમે અને હું કીડી મકોડા હોઈશું, બીજા કોઈક જન્મમાં ગાય હશું, ત્રીજા કોઈક જન્મની અંદર આપણે સ્વર્ગની અંદર કોઈક દેવી દેવતાઓનું સ્થાન પણ આપણને મળેલું હશે આપણા પુણ્ય કર્મો મુજબ, અને ફરીથી આપણે મનુષ્ય જન્મ તરીકે છીએ. તો આપણે યાદ રાખવું જોઈએ. આપણે કાળ આજે સમજી ગયા, ચેતના આપણે ક્યાં લગાડવા? નહીતર તો આ જન્મ મૃત્યુનું ચક્કર કોઈ દિવસ પૂરું થશે નહીં. હજી કેટલાય જન્મો આપણે સતત થતા રહેશે. ભગવાન ઇનડાયરેક્ટલી કહે છે કે અર્જુન તારા અનેક જન્મ થઈ ગયા છે. ઓકે, એટલે આના ઉપરથી ખબર પડે કે કૃષ્ણ છે, ભગવાન છે, એ શાશ્વત છે, અજાત છે. અજાત એટલે કે અજન્મા છે. ભગવાન છે એ અજન્મા છે. હમણાં આગળ કહેશે આગળના શ્લોકમાં ગોવિંદમ આદિ પુરુષો તમહમ ભજામિ. હવે આ શ્લોક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, 4.6 ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન એનું સ્વરૂપ બતાવે છે બરાબર. અહીંયા એ શ્લોક છે એ ઇંગ્લિશમાં છે પણ ઈઝી છે. અજો અપી સન અવ્યય આત્મા. અજો અપી એટલે અજ, કે ભાઈ મારો કોઈ જન્મ નથી, મતલબ હું અજન્મા છું. અવ્યય એટલે કે ભાઈ મારો કોઈ વ્યય નથી થતો. આપણું કેવું થાય કે આપણું જે શરીર છે એમાં કેવું છે કે દરેક સેકન્ડે વ્યય થાય છે. તમને બધાને ખબર છે કે આપણે જેમ જેમ આપણો ગ્રોથ થાય, જેમ જેમ મોટા થઈ જાય, એમ આપણું શરીરનો વ્યય થતો જાય છે. બધા સેલ છે એ ડેમેજ થતા જાય છે. પણ ભગવાન કહે છે કે હું અવ્યય છું, મારું શરીર એનો વ્યય થતો નથી. અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભગવાને કહી દીધું, જો ક્લિયર કર, ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભૂત એટલે ઓલું ભૂત નહીં જે આપણે હોરર સિરિયલમાં આવે છે. ભૂત એટલે જીવો, બધા જીવો બરાબર. 84 લાખ યોનિઓ જેટલી છે એ બધા જીવો. ભગવાન કે હું શું છું એનું? તો કે ભૂતાનામ ઈશ્વરો અપી સન. હું એ બધા જીવો છે, ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ, ઇન્ક્લુડિંગ 84 લાખ યોનિઓ, બધા જે છે. ભગવાન કે હું એનો ઈશ્વર છું. ભગવાનને શું લાગે અહીંયા માર્કેટિંગ કરવાની જરૂર છે કે નહીં? અહીંયા ભગવાન ભગવદ ગીતામાં પબ્લિસિટી કરવામાં આવે છે કે હું મહાન છું એવું દેખાડવા માટે આવે છે? નહીં, એટલા માટે નથી આવતા. આગળ ભગવાન કહેશે કે હું તમારો બધાનો પિતાજી છું, હું તમારી બધાની રાહ જોઉં છું, તમે બધા ફરીથી આવી જાઓ મારી પાસે. આપણે બધા આપણા પિતાની ઈર્ષા કરી અને આપણે ભગવાનથી ઈર્ષા કરી કે અમારે તમારી સેવા નથી કરવી, અમને પણ કંઈક ભોગવવું છે, એટલે આપણે ભૌતિક જગતમાં જઈએ. પણ આપણે ખરેખર કંઈ ભોગવી શકતા નથી. આપણે સતત અહીં દુઃખી છીએ, કંઈક ને કંઈક આપણે બધાને દુઃખ છે. એટલે ભગવાન કહે છે અહીંયા માર્કેટિંગ એટલા માટે કરે છે કે આપણને ભગવાન પ્રત્યે એટ્રેક્શન થાય, ભગવાન પ્રત્યે આપણને પ્રેમ થાય, તો આપણે ભગવાનના શરણે જઈને આપણે ફરીથી આપણું જે ઓરિજિનલ, જે આપણું સરનામું છે, આપણું ઓરિજિનલ જે એડ્રેસ છે, આપણે ત્યાં જતા રહીએ, ગોલોક વૃંદાવન ધામ. ઓકે, હવે ભગવાન શું કહે છે? પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. જો પ્રકૃતિ છે એ ભગવાન કહે છે કે એનો હું અધિષ્ઠાતા છું, એનો કહેવાય કે પ્રકૃતિ મારા હાથમાં છે, મારા કંટ્રોલમાં છે. આપણા કંટ્રોલમાં છે વરસાદ આવવો, મૃત્યુ થવું, જન્મ થવું, ઠંડી ગરમી આપણા કંટ્રોલમાં છે? આપણા કંટ્રોલમાં નથી. પણ ભગવાન કે મારા કંટ્રોલમાં છે બરાબર. પ્રકૃતિ એ મારી અધિષ્ઠાન છે, હું એનો અધિષ્ઠાતા છું. સંભવામી આત્મમાયયા. આ ચારે ચાર જે છે એ ખાસ સમજવા જોઈએ. સંભવામી આત્મમાયયા મતલબ એવો થાય કે સંભવામી એટલે કે હું પ્રગટ થાઉં છું. કઈ રીતના? આત્મમાયાથી એટલે પોતાની માયાથી.
ઘણા બધાને એમ થાય કે ભાઈ પોતાની માયા એટલે કઈ? આપણે બધા જે છે એ માયા. ઘણા બધા નિરાકારવાદીઓ એમ કે ભગવાન પણ અહીં જન્મ લે છે અને પછી ભગવાન માયામાં આવી ગયા એટલે એ ભગવાન નથી અને ભૂલી ગયા. અને અથવા એમ કે આપણે બધા પણ ભગવાન છીએ પણ આપણે માયામાં પડી ગયા ને એટલે આપણે ભૂલી ગયા. ઘણા બધાનું આવું સ્ટેટમેન્ટ હોય છે. એટલે ભગવાન અહીંયા કે છે, બહુ સમજવા જેવું છે કે સંભવામી આત્મમાયા. અહીંયા જે આત્મમાયાની વાત થાય છે એ ભગવાનની અંતરંગ શક્તિ, યોગ માયા શક્તિની વાત થાય છે, નહીં કે ત્રિગુણી માયા કે જે જેની અંદર આપણે છીએ એ નહીં. ભગવાન કે હું મારી યોગ માયા શક્તિથી મારી મેળે પ્રગટ થઉં છું. હું નક્કી કરું છું કે મારા મમ્મી પપ્પા કોણ હશે, હું નક્કી કરીશ કે હું કઈ જગ્યાએ આવીશ, હું નક્કી કરીશ કે કયા સમયે હું અવતરીશ. ભગવાન નક્કી કરે છે સમય, માતા પિતા, બધું જ. બરાબર છે. તો એટલે ભગવાન કે છે કે સંભવામી આત્મમાયા. આત્મમાયા એટલે નહીં કે ભગવાન પણ અહીંયા જન્મ લે છે ને પછી માયામાં પડી ગયા અને એનું જે ભગવતપણું છે એને ખોઈ દીધું. નહીં, એવું નથી. શું કામ? આપણે પ્રભુપાદની ગીતા વાંચીએ છીએ એટલા માટે વાંચીએ છીએ કે જે ભગવાનના ભક્ત છે એ આપણને આ બધા જે શબ્દો, એક એક પદ છે એને આપણે ડિટેલમાં સમજાવી શકે, જેવી રીતના ભગવાન આપણને સમજાવવા માંગે છે એ રીતે. તમે પ્રભુપાદની ભગવદ ગીતા વાંચશો તો પેલા શ્લોક આવે, નીચે શબ્દાર્થ આવે એક એક. ધારો કે અજો, તો અજનો અર્થ શું? સન, અવ્યય આત્મા, અવ્યય એટલે શું? સ્વામ અધિષ્ઠાય, અધિષ્ઠાય એટલે શું? આ રીતના શબ્દાર્થ આવે. એની નીચે અનુવાદ આવે અને એની નીચે મોટો બધો ભાવાર્થ આવે કે જે તમે શ્લોકને સમજી શકો. અને ભાવાર્થની અંદર વેદોના રેફરન્સ, પુરાણોના રેફરન્સ, ઉપનિષદોના રેફરન્સ બધું તમને મળશે. બરાબર. તો અત્યારે વર્લ્ડની અંદર સૌથી વધારે વચાતી હોય એવી ગીતા છે એ આપણી ભગવદ ગીતા છે, ભગવદ ગીતા યથારૂપ. અને આખા વર્લ્ડની અંદર લગભગ 9 યુનિવર્સિટી છે કે જ્યાં આપણી ભગવદ ગીતા સિલેબસમાં છે, જ્યાં ભણાવવામાં આવે છે. ઇવન હવે તો ભારત ગવર્મેન્ટે પણ ખૂબ સારું સ્ટેપ લીધેલું છે કે આઈ થિંક 7 થી 10, મને બહુ ક્લિયર યાદ નથી, કે 7 થી 10 માં ભગવદ ગીતા આ બાળકોને ભણાવવું. ખૂબ સારું સ્ટેપ છે. બરાબર. અત્યાર સુધી તો બિન સાંપ્રદાયિકતામાં આપણે તો કહેવાય ને કે ધર્મને આખો આપણો સાઇડલાઇન કરી દીધો હતો. પણ હવે યસ 6 થી જિગ્નેશ દરબારજી લખે તો 6 થી. યસ પ્રભુ, થેન્ક યુ. તો હવે તો થોડુંક સારું છે કે એટલીસ્ટ થોડાક પાટે ઉપર આપણે આવીએ છીએ. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે ફરીથી, અને બધાને કહેવાય ને કે ખ્યાલ હોય એવો શ્લોક છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. મહાભારત જોતા હોય ને સિરિયલ, એમાં બીજા કોઈ શ્લોક આવે કે ના આવે, આ શ્લોક આવે એટલે બધાને યાદ. હવે ભગવાન ક્યારે આવે છે? તો હે ભરતવંશી અર્જુન, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે ને અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે ને, ભગવાન કેવું ત્યારે આવું છું. ભગવાન ક્યારે આવે છે? જ્યારે અધર્મ વધે છે, ધર્મનું પતન થાય છે ત્યારે આવે છે. અને અહીંયા જે આ સૃજામી શબ્દ છે ને, સૃજામી, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન આ સૃજામીનો અર્થ થાય છે કે હું મારા મૂળ રૂપે પ્રગટ થાઉં છું. જન્મ નહીં, મૂળ રૂપે. જન્મ તો ભગવાનની લીલા છે. તમને બધાને એમ થાય જન્મ તો લે છે એટલે આપણે બધા જન્માષ્ટમી ઉજવીએ છીએ, પણ આગળ આવશે ભગવાન લીલા કરે છે ભગવાનના ભક્તો માટે. ઓકે. અહીંયા જે બાજુમાં ફોટો છે, કયો ફોટો છે? હરે કૃષ્ણ. આ ભગવાન ક્યારે આવી ગયા છે અથવા આવવાના? શું લાગે છે? કલ્કી અવતાર. કલ્કી અવતાર ક્યારે આવવાના છે? કળિયુગના અંતે અને સતયુગની શરૂઆત. કળિયુગના અંતે આવશે. યસ. 4,27,000 વર્ષ બાકી છે ભાઈ કળિયુગના. હજી તો ખાલી 5,000 વર્ષ ગયા છે. ત્યાં તો આપણે બધા કંટાળી ગયા. ઓહો કળિયુગ આવી ગયો, કળિયુગ આવી ગયો. ખાલી 5,000 વર્ષ. ખાલી એકદમ હજી તો બોર્ડર ઉપર ઉભા છે. હજી તો શરૂઆત પણ નથી થઈ એવું કેવું હોય તો કહેવાય. તો તમે વિચાર કરો કેટલો ખરાબ સમય આવશે. તો યોગ્ય સમય છે અહીંથી ક્વિટ કરવાનો, અહીંથી નીકળી જવાનું, કે આ શરીર છોડીએ તો સીધા ગોલોક વૃંદાવન ધામમાં જવાનો. આ બેસ્ટ અવસર છે આપણા માટે. ચૈતન્ય મહાપ્રભુ આવે છે, ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે કે ભાઈ આ ગોલ્ડન પીરિયડ છે, ગોલ્ડન કલી છે. જે શરૂઆતમાં જે 10,000 વર્ષ છે, ચૈતન્ય મહાપ્રભુ આવે પછીના જે 10,000 વર્ષ છે, ગોલ્ડન કલી છે. આમાંથી જો બહાર નીકળી ગયા તો નીકળી ગયા, નહીતર એટલો ખરાબ સમય આવશે કે આપણે અત્યારે 54 જણા અહીંયા બેસીને ભગવદના જ્ઞાનની ચર્ચાઓ કરી શકીએ છીએ. આવું પોસિબલ નહીં થાય ફ્યુચરમાં. શક્ય નહીં થાય. તમે વિચાર કરો અત્યારે પણ આ બહુ તમે બધા વિરલાવો છો કે આખા ગુજરાતની કેટલી પોપ્યુલેશન છે, એમાંથી ખાલી તમે અત્યારે 54 જણા મારી સાથે છો. એમાં 54 માં તો હું છું, તમે 53 છો. એમાં મારા 2 મોબાઈલ છે, મતલબ તમે 52 છો. બરાબર ને? વિચાર કરો. એટલે તમે બધા વિરલાવો છો. તો ક્યારે ક્યારે આવે છે? જ્યારે કંસ બરાબર અધર્મ કરે છે. બરાબર. આ ઘટના તમને ખબર છે, હું ડિટેલમાં નથી જતો. ખબર છે ને તમને?
બરાબર ને, આકાશવાણી થાય છે, 8મો પુત્ર તમને તમારો વધ કરી નાખશે, તરત કંસની અંદર રાક્ષસ પ્રગટ થાય. નહીતર પેલા સ્વાર્થી કહેવાય કે સારથી બનવા માટે તૈયાર થઈ ગયો હતો. દેવકીજી અને વસુદેવજીના લગ્ન થાય છે ને તો એ સારથી બનવા માટે, કારણ કે એ દેવકીજીના સિસ્ટર છે, એના બેન છે, ખૂબ પ્રેમ કરતા હતા. આકાશવાણી થાય છે, તરત અસુર પ્રગટ થાય, તલવાર ખેંચી લે છે, હવે તો દેવકીને મારી નાખે. વસુદેવ વચ્ચે પડે છે. ભગવાન આના માટે આવે છે. દેવકીજી વસુદેવ ભગવાનના ભક્તો છે, એના રક્ષણ માટે આવે છે. બાજુની ઘટના કઈ ઘટના છે? બહુ ઈઝી છે આન્સર. કોઈક નવા નરસિંહ અવતાર, નરસિંહ ભગવાન જયારે આવે છે પ્રહલાદ મહારાજ માટે, ભગવાન આટલા માટે આવે છે. ઓકે, હજી આપણે આગળ વધીએ. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાનને આવવાના જે કારણો છે એ ભગવાન અહીંયા આપે છે. તો સૌથી પહેલું કારણ શું છે ભગવાનને આવવાનું? તો સૌથી પહેલું છે ભક્તોનો ઉદ્ધાર કરવો. ભગવાન કહે છે પરિત્રાણાય સાધૂનામ, હું મારા ભક્તોના ઉદ્ધાર કરવા માટે આવું છું. બીજું તો કે દુષ્ટોનો વિનાશ કરવો, અને ત્રીજું તો કે ભાઈ ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના. હવે હકીકતે ભગવાનને આ દુષ્ટોનો નાશ કરવો હોય ને તો એ એક આંખના પલકારાથી કરી શકે. એના માટે ભગવાનને પ્રગટ થવાની જરૂર નથી, ભગવાનને જન્મ લેવાની જરૂર નથી અહીંયા. બરાબર? તો શું કામ આવે છે? તો પેલું જે કારણ છે ને એ એનું પ્રાઇમરી કારણ છે ભગવાનને આવવાનું. ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે છે, ભક્તોને પ્રેમ કરવા માટે આવે છે, ભક્તોનું પોષણ કરવા માટે આવે છે કૃષ્ણ જયારે આવે છે ત્યારે. બાકી કંસને મારવો, રાવણને મારવા માટે શ્રીરામને ના આવવું પડે ને. હવે શ્રીરામ એ સાક્ષાત ભગવાન કૃષ્ણ છે, બરાબર? આંખના પલકારામાં રાવણનો વધ કરે, બરાબર ને? આ બધું જે કઈ બ્રહ્માંડો જે આપણે જોઈ રહ્યા છીએ, જેમાં બધા અસુરો આવે છે, એ બ્રહ્માંડ ક્યાંથી આવે છે? એ બ્રહ્માંડ જ મહાવિષ્ણુ માંથી આવે છે. હવે જે બ્રહ્માંડ જ મહાવિષ્ણુ માંથી આવે, કૃષ્ણમાંથી આવે, હવે એ બ્રહ્માંડમાં કોઈ અસુર હોય એના માટે સાક્ષાત કૃષ્ણને થોડું આવવું પડે. ભગવાન ધારે તો બ્રહ્માંડનો જ વિનાશ કરી નાખે જેમાં એ અસુર છે, બરાબર ને? એટલે રાવણને મારવા માટે, કંસને મારવા માટે, શિશુપાલને મારવા માટે ભગવાન શ્રીરામ અને કૃષ્ણને ના આવવું પડે. ભગવાન શ્રીરામ આવે છે શું કામ? સબરી માતાજી રાહ જોતા હોય છે, એને માતંગ ઋષિ કહે છે કે શ્રીરામ આવશે એટલે ભગવાનને આવવું પડે. ભગવાન શ્રીરામ આવે હનુમાનજી માટે, એમના ભક્તો માટે. ભગવાન કૃષ્ણ આવે દેવકીજી માટે, ગોપીઓ માટે, એના ભક્તો માટે, એમના મિત્ર માટે. નરસિંહદેવ આવે પ્રહલાદ મહારાજ માટે. હિરણ્યકશિપુને મારવા માટે ઠાકોરજીને ના આવવું પડે, પ્રહલાદ મહારાજ માટે આવે છે. એટલે ભગવાન છે એ પોતાના માટે બધું સહન કરી લે. તમે જો ભગવાન જયારે શાંતિનો પ્રસ્તાવ લઈને જાય છે મહાભારત વખતે, મહાભારત પહેલા, તો ત્યારે દુર્યોધન છે ને ભગવાનને બંદી બનાવી લે છે. ભગવાન કે ઇટ્સ ઓકે, કરી લે ભાઈ, અત્યારે તારે જે કઈ કરવું હોય, કારણ કે તને મારવાનો વચન લીધું છે ભીમે, એટલે હું તને અત્યારે મારતો નથી. ભગવાન પોતાના ઉપર જે કઈ થાય સહન કરી લે. પણ ભગવાનના ભક્તોને કોઈ હેરાન કરે ને ભગવાન ક્યારેય સહન નથી કરતા. પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુ હેરાન કરે છે, ભગવાન એના પિતાજી હોવા છતાં, હિરણ્યકશિપુ પ્રહલાદ મહારાજના પિતાજી હોવા છતાં ભગવાન આવે છે અને વધ કરી નાખે છે. એટલે ભગવાન હંમેશા એના ભક્તોની રક્ષા કરવા માટે જરૂર આવે. પોતાનું થોડું ઘણું અપમાન છે ભગવાન સહન કરી લે છે. એટલે દુષ્ટોનો નાશ કરવો એ ભગવાન આરામથી કરી શકે છે. કોરોના આવી જાય, સુનામી આવી જાય, ભૂકંપ આવી જાય, કેટલા બધા દુષ્ટોનો નાશ થઈ જાય. ભગવાનને આવું ના પડે. અને આ થાય તો ધર્મની સ્થાપના તો ઓટોમેટિક થઈ જવાની છે ને, બરાબર છે? આ તો ભગવાન આવે એટલે સાથે સાથે થોડું કહેવાય કે મારે થોડું એન્જોયમેન્ટ કરવું હોય ને ભગવાન કે, એટલે હું થોડીક લીલા કરી લઉં, થોડા બધાને પતાવી દઉં, થોડું ફાઇટિંગ આ તે મજા આવે. એટલે ભગવાન છે એ પણ સાથે સાથે કરે છે, પણ હકીકતે એના માટે ભગવાન નથી આવતા. ભગવાન છે એના ભક્તોના ઉદ્ધાર માટે આવે. કેવી રીતના ભગવાન આવે છે? ભગવાન આવે બધાને માયામાં સુવડાવી દે. જો બધા ઘોર નિદ્રામાં, અને પછી ભગવાન જતા રહે, કોઈને ખબર પણ ન પડે, બરાબર? આ રીતના ભગવાન આવે. આ બધું આપણે સમજવું જોઈએ. સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, આ અધ્યાયનો સાર છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. ઘણા બધા એમ કે પુનર્જન્મ થાય એવું ક્યાં લખે છે ભગવદ ગીતામાં? ઘણી બધી જગ્યાએ. બીજા અધ્યાયમાં પણ આવી ગયું. ત્યારે ફરીથી ચોથા અધ્યાયમાં ભગવાન શું કે છે? ભગવાન કે છે કે જે મારું જન્મ એટલે કે મારું પ્રાગટ્ય અને મારું જે કર્મ છે એની જે દિવ્ય પ્રકૃતિને જે જાણી લે છે ને, તો એ શરીર ત્યજ્યા પછી ભૌતિક જગતમાં ફરીથી નથી આવતું. ભૌતિક જગતમાં ફરીથી નથી આવતો તો જાય છે ક્યાં? જન્મ જ ના થાય તો આનંદ કઈ રીતના મળે? આપણને એવું થાય. તો ભગવાન કહે છે કે મારા સનાતન ધામમાં આવે છે કે જ્યાં અનલિમિટેડ બ્લિસ છે, અનલિમિટેડ આનંદ છે, એ ત્યાં આવે છે.
ભગવાનને જાણીને ફાયદો શું? આપણે બધા એ જ વિચારીએ ને કે ભાઈ હું ભગવદ ગીતાનો કોર્સ કરું અને માળા કરું અને ભોગ લગાડું, ફાયદો શું ભાઈ મને અલ્ટિમેટલી આ બધું કરવાથી? આપણે તો ગુજરાતી, ફાયદો પેલા જોઈએ. તો ભગવાન કહે છે કે જે મારો જન્મ, મારું પ્રાગટ્ય અને મારું કર્મ આ બે વસ્તુ જાણી લેશે ને તો એ ક્યારેય ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ શોભુન, હું એને ગેરંટી આપું છું કે એને ફરીથી આવવું નહીં પડે. બરાબર છે? ભગવાન આવે લીલા કરવા માટે. આપણને એમ થાય જન્માષ્ટમી, હમણાં મેં વાત કરી, ભગવાન લીલા કરવા માટે આવે. તમને એક ઉદાહરણ આપું કે ભાઈ એક જેલ છે, બરાબર, જેલની અંદર ધારો કે પીએમ છે એ વિઝિટ કરે, લાઈક નરેન્દ્ર મોદી છે એ સિવિલ ડ્રેસમાં વિઝિટ કરે, તો ત્યાં જે બધા 420 હોય બધા જુગારીઓ અને એ બધા હોય હત્યારાઓ, એ બધા શું વિચારે? ન ઓળખતા નથી એટલે શું વિચારે? હા, આ ભાઈ કઈક ગફલો કર્યો છે. હો ભાઈ, જો આવી ગયા ને અહીં જેલમાં આવી ગયા ને, આને કઈક ગફલો કર્યો છે, તો જ અહીંયા આવે, નહીં તો જેલમાં શું લેવા આવે? પણ હકીકતે પીએમ છે જેલમાં શું કામ જાય? વિઝિટ કરવા જાય, જોવા માટે જાય કે બધું બરાબર ચાલે છે. ભાઈ જેલર કોઈ સુધરે એમ છે જેલર આમાંથી? તો જેલર એમ કે હા હા સાહેબ 2 જણા એવા છે કે જે સુધરે એમ છે. એને હવે એવું લાગે છે કે ભાઈ ભૂલ થઈ ગઈ મારી, મેં આની હત્યા કરી દીધી, પણ એને એની ભૂલનો અહેસાસ થાય છે. તો પીએમ શું કે ઓકે સુધરે છે ને, કેટલી સજા છે? તો ભાઈ એને 14 વર્ષની સજા છે. ઓકે, એને હમણાં આવતા મહિને છૂટા કરી દો. તો સેમ વે કૃષ્ણજી આવે છે, શ્રી રામજી આવે છે જગતની અંદર, જ્યારે ધરાતલ ઉપર જન્મ શું કામ લે છે? એ આવીને માયાને પૂછે છે કે માયા કોઈ સુધરે એમ છે? તો માયા કે હા છે, 54-55 જણા છે જે ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરે છે, જે માળા કરે છે, જે ભોગ લગાડે છે, જે થોડા સુધરવાની કોશિશ કરે છે. બરાબર? એટલે માયા ભગવાનને આ વાત કરે છે. એટલે ભગવાન શું કે છે કે ઓકે માયા, એ મારું જન્મ અને કર્મ દિવ્ય છે એવું જાણી ગયા છે, તું એને છોડી દે. બરાબર છે? ભગવાન પૂછે કેટલી સજા છે આની? તો કે ભાઈ એને તો હજી કરોડો જન્મ બાકી છે, એટલા પાપ કર્મ છે આ બધાના, હજી તો કરોડો જન્મ બાકી છે. તો ભગવાન કે ઇટ્સ ઓકે, એ મને જાણવાની કોશિશ કરે છે, ઠીક છે, આવતા જન્મમાં એને તું મોકલી દે મારી પાસે. તો ભગવાન છે આના માટે આવે છે. યોગ માયા અને મહામાયા. યોગ માયા ભગવાનની સ્પિરિચ્યુઅલ શક્તિ છે, સ્પિરિચ્યુઅલ પોટેન્સી છે, જે રાધિકા ભગવાન ની જે અંતરંગા શક્તિ રાધારાની, એનો જે વિસ્તાર છે યોગમાયા છે. અને મહામાયા એ ભગવાનની મેટરનલ એનર્જી, મટીરિયલ એનર્જી છે, જે અહીંયા ભૌતિક જગતમાં આપણે બધા જેનાથી બંધાયેલા છીએ. તો જન્મ વિશે આપણે જાણી લીધું, ભગવાનના કર્મ કેવા હોય. તો મહાવિષ્ણુ ભગવાનનો વિસ્તાર થાય તો પેલા બલરામજી આવે, બલરામજીમાંથી સંકર્ષણ આવે, સંકર્ષણમાંથી ફરીથી સંકર્ષણ આવે, અને એમાંથી પેલો વિસ્તાર થાય મહાવિષ્ણુ. મહાવિષ્ણુના એક એક રંધ્રમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. મહાવિષ્ણુ ખાલી શ્વાસ બહાર કાઢે ને અસંખ્ય બ્રહ્માંડો ઉત્પન્ન થાય, શ્વાસ અંદર લે અસંખ્ય બ્રહ્માંડો ડિઝોલ્વ થાય, નાશ થઈ જાય, પ્રલય આવી જાય. તો આ ભગવાનનું કર્મ છે. ભગવાન 7 વર્ષના હોય, બરાબર, અને ટટલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડી લે છે. આ ભગવાનનું કર્મ છે. પણ આપણને તો એમાં શંકા છે, આપણે આ દિવ્ય કર્મ છે એવું સમજી શકતા નથી. પણ જેથી આપણે આ સમજી શકીશું ને, અથવા સમજી જઈશું ને, ફરીથી આપણે અહીં નહીં આવીએ. ભગવાન 6 દિવસના હતા, પૂતનાજીનો વધ કરી નાખે છે. પૂતનાજી એટલા માટે કહ્યું, ભગવાન એને પણ માતાનું સ્થાન આપી દે છે. ભગવાન કેટલા કૃપાળુ છે, જો તો ખરી. એનો વધ કરવા માટે આવે છે અને એને માતાનું સ્થાન આપી દે. પણ આપણે તો ઈર્ષા છે, આપણને વિશ્વાસ જ નથી. ભગવાનને 16,108 રાણીઓ છે, આપણને તો ઈર્ષા છે એનાથી. આપણે સમજતા જ નથી કે 16,108 જે ખરેખર છે કોણ છે? ભગવાનના ભક્તો છે, બરાબર, ઋષિ મુનિઓ છે, તપસ્વીઓ છે, કે જે કામના કરે છે કે અમને ભગવાન તમારો માધુર્ય લીલાનું આસ્વાદન કરવું છે. ત્યારે ભગવાન કૃષ્ણ તરીકે આવે છે અને બધાને એક્સેપ્ટ કરે છે, બધાને સ્વીકાર કરે છે, એ છે. પણ આપણે તો કેવાય જન્માષ્ટમી આવે ત્યારે આપણે તો મેસેજ બધા વેતા કરી દઈએ છીએ મોબાઈલની અંદર કે કૃષ્ણ તો છલિયા છે, કૃષ્ણ તો આવા છે, બરાબર ને? આવું છે. આપણે ભગવાનની ઈર્ષા છે, આપણે સમજી નથી શકતા ભગવાનનું જન્મ કર્મ ચમે દિવ્યમ. જેથી આ સમજી જઈશું ને, તેથી શ્વેતાસર ઉપનિષદની અંદર તમે જાઓ તો 3.8 માં કહે છે કે જન્મ મૃત્યુ માંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો નથી. ખાલી કૃષ્ણના શરણે જાઓ એ એકમાત્ર રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણને જાણવાથી બીજો શું ફાયદો થાય છે? તો કે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને એ રીતે એ બધા મારા દિવ્ય પ્રેમને પામેલા છે. આસક્તિ, વિત રાગ ભય. વિત એટલે એનાથી છૂટી જવું, રાગ એટલે આસક્તિ, ભય એટલે ભય, અને ક્રોધ એટલે ક્રોધ. બરાબર? જનરલી આસક્તિ આપણે અત્યારે વર્તમાન કાળથી હોય કે મારી સંપત્તિ, મારી પત્ની, મારા છોકરા, આપણે ખૂબ આસક્તિ હોય.
ભય છે, આપને ભવિષ્યથી હોય આપણને ભય કે ભાઈ ભવિષ્યમાં મારી પાસે સંપત્તિ નહીં રહે તો કેમ કરીશું, બરાબર, પાછો કોરોના આવશે તો હું શું કરીશ, બરાબર ને, મારું બેંક બેલેન્સ પતી જશે તો ભય હોય. અને ક્રોધ મોસ્ટલી આપણને પાસ્ટથી હોય કે ભાઈ મારી સાથે જ કેમ આવું થાય, હે મારી સાથે જ આવું કેમ થયું, હું જ કેમ દુઃખી છું, બીજા કેમ હેરાન થઈ જાય મોસ્ટલી. તો આ જે ત્રણેય વસ્તુ છે, આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને જે મારામાં લીન થાય છે અને મારું શરણ ગ્રહણ કરે છે, આવા મનુષ્યો અનેક ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. ભગવાન છે ત્યાં એક્ઝામ્પલ આપે છે કે ભૂતકાળમાં આવા અમુક મનુષ્યો છે કે જે આ રીતના આ જે મારું જ્ઞાન છે એ લઈને પવિત્ર થયા છે. એટલે આપણે આપણી મન ઘડત કોઈ કહેવાય ને કે ટેકનિક શોધવાની નથી. ભગવાન કહે છે કે ઓલરેડી અમુક મુક્તાત્માઓ છે, એને તમે ફોલો કરો, લાઈક શિલા પ્રભુપાદજી, જયપતાકા સ્વામીજી મહારાજજી, કે જે ચેનલમાં આપણે આવીએ છીએ એ મુક્તાત્માઓ છે, એને આપણે ફોલો કરીએ તો આપણે જઈ શકીએ. પ્રભુપાદ ક્લિયરલી કે છે ને ભાવાર્થમાં કે આ જગત છે ને એ હોસ્પિટલ છે, પણ આપણે એવું માનીએ છીએ કે આ હોટેલ છે ને આપણને એવું લાગે કે આપણે મજા કરવા આવીએ છીએ, આપણે મજા કરીએ છીએ. નહીં, આ હોસ્પિટલ છે. શું કામ કે છે? કારણ કે ભગવાન આગળ કહે છે કે સંસારમ દુઃખાલયમ. આ જે સંસાર છે જેના મેન્યુફેક્ચરર પોતે એમ કે છે કે આ દુઃખાલયમ છે, પણ આપણે એમ કહીએ છીએ કે નહીં, અહીંયા આનંદ છે, બરાબર. એટલે આપણે સતત હેરાન થઈએ છીએ. ઓકે, તો ભગવાન અને આપણામાં શું ફેર છે? ભગવાનનું સ્વરૂપ છે એ કાયમી છે. કેવું ભગવાનનું કેવું સ્વરૂપ છે? કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ. કંદર્પ કોટી, કરોડો કામદેવોને પણ મોહિત કરે ભગવાનનું સ્વરૂપ એવું છે. આપણું સ્વરૂપ કેવું છે? કામ ચલાવ છે. આપણે પંચમહાભૂતમાંથી બનીએ છીએ, આપણું સ્વરૂપ છે કામ ચલાવ છે. આપણે ધીમે મૃત્યુની નજીક જઈ રહ્યા છીએ. તેમનું શરીર આધ્યાત્મિક છે, ભગવાનનું શરીર દિવ્ય છે, આપણું શરીર છે ભૌતિક છે, પંચમહાભૂતનું બનેલું છે, બરાબર. ભગવાનનું શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. ભગવાનનું શરીર અને આત્મા બંને એક છે. આગળ ભગવાન કહે છે પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બિરાજમાન એ હું જ છું, કોઈ અલગ નથી, હું જ છું. ભગવાનનું શરીર, ભગવાનની આત્મામાં કોઈ ડિફરન્સ નથી. જ્યારે આપણું શરીર છે આત્માથી અલગ છે, આપણા શરીરમાંથી આત્મા નીકળી જાય, આપણું શરીર અહીંયા જ રહી છે અને તરત સડવાની પ્રોસેસ ચાલુ થઈ જાય, ડીકમ્પોઝિશન તરત ચાલુ થઈ જાય, બરાબર છે. ભગવાન છે એ માયાના નિયંત્રક છે, પણ આપણે માયાની અંદરમાં છીએ. ભગવાને કીધું ને, સંભવામી આત્મા માયયા પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય, પણ આપણે તો માયાની નીચે છીએ. હવે ભગવાન કહે છે કે યે યથા મામ પ્રપદ્યન્તે તાન તથૈવ ભજામ્યહમ મમ વર્તમાન વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વસર. કે ભાઈ જેવો જેવી રીતના મને શરણાગત થાય છે તે પ્રમાણે હું એને ફળ આપું છું. ઘણા બધા એમ કે ભાઈ ભગવાન હું આટલી બધી તમારી સેવા કરું છું, પણ તમને તમારું મન ભગવાનમાં જેટલું લાગેલું હશે, જેટલો તમે ભગવાનને પ્રેમ કરતા હશો, ભગવાન કે યે યથા મામ પ્રપદ્યન્તે તાન તથૈવ ભજામ્યહમ. જો તમે ભગવાનની ઉપાસના બ્રહ્મ તરીકે ધારો કે કરતા હોય, આપણે બ્રહ્મ પરમાત્માને ભગવાન ત્રણે જોઈ લીધું. તમને એવું લાગે કે મારે ભગવાનની ઉપાસના બ્રહ્મ તરીકે કરવી છે, જો તમે ભગવાનની ઉપાસના બ્રહ્મ તરીકે કરો છો, ભગવાન કે ઇટ્સ ઓકે, યે યથા મામ પ્રપદ્યન્તે તાન તથૈવ ભજામ્યહમ, બરાબર. તો ભગવાન કે ઇટ્સ ઓકે, તને બ્રહ્મમાં રસ છે ને, તને પ્રકાશમાં રસ છે, ચાલ હું તને પ્રકાશ બતાવું છું. હવે ઘણા બધા છે એ ભગવાનને પરમાત્મા સ્વરૂપે સાક્ષાત્કાર કરવાની ઈચ્છા ધરાવે છે, ગુફામાં જઈને તપ કરે છે. પરમાત્મા બ્રહ્મ કરતા થોડુંક સારું છે કે પરમાત્મા એટલીસ્ટ એ રૂપ તરીકે સ્વીકારે છે કે ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે. પરમાત્મા એ નારાયણ વિષ્ણુનો વિસ્તાર છે, બરાબર છે, શિરોદક્ષાય વિષ્ણુ, તો એટલીસ્ટ રૂપ તરીકે સ્વીકાર કરે છે. તો એ પરમાત્મા ભગવાનનું એક લોકેલાઇઝ સ્વરૂપ છે જે આપણા હૃદયમાં છે. ભગવાન કે ઇટ્સ ઓકે, તને પરમાત્મા તરીકે સાક્ષાત્કાર કરવો છે, ઇટ્સ ઓકે ભાઈ, ચાલ હું તને પરમાત્મા તરીકે આપું. પણ સૌથી જે શ્રેષ્ઠ સાક્ષાત્કાર છે એ ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ઓરિજિનલ સ્વરૂપ, બરાબર. આપણે બધા એની ઉપાસના કરીએ છીએ ટોપ મોસ્ટ, બરાબર. એટલે ઘણા બધા શરણાગત ના થાય તો ભગવાન કે જે રીતના શરણાગત થાય ને ભાઈ, હું એના ભાવ પ્રમાણે હું એને ફળ આપું. તમે મને તમારા સ્વામી માનો છો તો હું તમને એ રીતના ફળ આપું છું. તમે મને તમારા મિત્ર માનો છો, હું તમને મિત્ર તરીકે ફળ આપું છું. તમે મને પુત્ર માનો છો, હું તમને પુત્ર તરીકે પ્રેમ કરું છું. તમે મને તમારો પ્રેમી માનો છો તો હું તમને પ્રેમ કરું છું. પ્રેમની જેવી ઘનિષ્ઠતા, ભગવાન કે છે જેવી ઘનિષ્ઠતા તમારા પ્રેમની છે એ મુજબ હું તમને ફળ આપું છું, બરાબર. તો યે થા મામ પ્રપદ્યન્તે તાન તથૈવ ભજામ્યહમ. યાદ રાખવાનું, જેવો આપણો ભાવ હશે. જો અહીંયા ભગવાનને વાત્સલ્ય ભાવથી બધી ગોપીઓ એમના માતાજી બધા પ્રેમ કરે છે, ભગવાન એને એ રીતના પ્રેમ કરે છે. અહીંયા ગાય છે એ ભગવાનના ચરણો પખાડે છે, એને પ્રેમ કરે છે, તો જો ભગવાન પણ ગાયને પ્રેમ કરે છે, બરાબર. શિશુપાલ છે, શત્રુ ભાવે ભગવાનને પ્રેમ કરે છે, શત્રુ, તો ભગવાન કે કઈ વાંધો નહીં, ભગવાન છે એને પણ ચરણોમાં લે છે.
અહીંયા એક રમકડા વાળી છે, એ ભગવાનને રમકડા અથવા હીરામોતી રમકડા જ વેચે છે. તો ભગવાનને રમકડા આપે છે, કઈ નથી લેતી, તો એના જે બધા રમકડા છે એ ભગવાન સોના મહરથી ભરી દે છે. જો એનો ટોપલો, બરાબર છે. અહીંયા ભગવાનના ગોપ બાળો છે એ ભગવાનની સેવા કરે છે, તો જો અહીંયા એના ગોપ બાળો છે એ ભગવાનના ખોરામાં માથું રાખે સૂતા છે. જેવો તમે ભગવાનને પ્રેમ કરશો, બરાબર, એ રીતના ભગવાન તમને એપ્રોચ કરે છે. ઓકે, કઈ રીતના આપણે ભગવાનને એપ્રોચ કરીશું? તો કે ભક્તિ રસામૃત સિંધુની અંદર એક આ શ્લોક આવે છે, રૂપ ગોસ્વામીજી લખે છે કે સૌથી પહેલા જરૂરી છે શ્રદ્ધા. તમારા બધામાં થોડી શ્રદ્ધા હતી એટલે તમે બધા અહીંયા આવેલા છો, તમે રજીસ્ટ્રેશન કરાવેલું, બરાબર. શ્રદ્ધાથી શું થાય? તો કે સાધુ સંગ થાય, ભક્તોની સાથે આપણે કોન્ટેક્ટ થાય. એનાથી શું થાય? તો કે ભજન ક્રિયા થાય, આપણે બધા ભજન કરીએ, ભગવાનનું નામ રૂપ ગુણ લીલા કરીએ. એનાથી શું થાય? તો કે અનર્થ નિવૃત્તિ થાય, આપણી અંદર ઘણા કલ્મશો હોય, કામ ક્રોધ લોભ મોહ એ નીકળે. એનાથી શું થાય? તો કે નિષ્ઠા આવે, સ્થિરતા આવે કે નહીં મારે ક્લાસ જોઈન કરવો છે, બરાબર, સવારે 8 વાગે ક્લાસ છે, તો આપણે યાદ આવી જાય. એનાથી શું થાય? તો કે રુચિ આવે ભગવાન પ્રત્યે. આ જે ભગવાનના નામમાં આપણે રુચિ આવે, સ્વાદ આવે, નહીં આમાં તો ભાઈ મજા આવે એવું છે કંઈક. અને રુચિ આવવાથી શું થાય? આસક્તિ થઈ જાય, જોડાણ થઈ જાય ભગવાન સાથે. આસક્તિ થવાથી શું થાય? ભગવાન સાથે પ્રેમ થઈ જાય, ભાવ આવે ભગવાન પ્રત્યે, ભાવ આવે અને ભગવાન સાથે આપણને પ્રેમ થઈ જાય. સૌથી ઉપર છે ભગવાન સાથે જે પ્રેમ થવો એ સૌથી ઉપર છે. તો આ જે ભક્તિના 9 તબક્કા છે, સેમ વે એવું નવધા ભક્તિ છે. પ્રહલાદ મહારાજ છે એ શ્રીમદ ભાગવતમ 7મો સ્કંદ 5મા અધ્યાયમાં એના પપ્પા હિરણ્યકશિપુને કહે છે નવધા ભક્તિ વિશે, બરાબર. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. સૌથી પહેલી શરૂઆત ભક્તિની થાય છે શ્રવણ કરવાથી, જે તમે બધા કરી રહ્યા છો, સાંભળવાથી. પછી કીર્તન કરવાથી, ભગવાનનું વિષ્ણુ સ્મરણ, કૃષ્ણ સ્મરણ કરવાથી, ચરણ કમળની સેવા, પૂજા, પ્રાર્થના, દાસ્ય ભાવ, ભગવાન જે કે એ પ્રમાણે કરવું, ઉપદેશને ફોલો કરવા, મિત્ર તરીકે સેવા આપવી, સાખ્યમ અને સંપૂર્ણ શરણાગતિ, આત્મ નિવેદન. આ કોણે કોણે બધું કરેલું છે ને એ હમણાં હું પૂછું છું, આ ચેપ્ટર પૂરું થાય એ આ બધામાં એક એક વ્યક્તિ છે એ તમે મને કહેજો, યાદ રાખી લેજો. અત્યારે નોટ કરવું હોય તો સાઈડમાં નોટ કરી લો, બરાબર છે. આગળ વધીએ આપણે કે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે, તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી મળી જાય છે. આપણે બધાને શું જોઈએ? પૈસા જોઈએ, પુત્ર જોઈએ, ઘણું બધું જોઈએ. ભગવાન મજા કરવા માટે કંઈક ને કંઈક જોઈએ, એટલે આપણે બધા દેવી દેવતાઓને પૂજીએ છીએ. પૈસા માટે લક્ષ્મી, જ્ઞાન માટે સરસ્વતીજી, શુભતા માટે ગણેશજી, સ્વાસ્થ્ય માટે સૂર્યદેવને પૂજીએ છીએ. એ ચોકે બધા પૂજનીય છે, પણ આ બધાનો સોર્સ છે ને એ કૃષ્ણ છે. જ્યારે તમે પીએમ ને જ ઓળખો છો તો ડાયરેક્ટ પીએમ સાથે કેમ ડાયરેક્ટ જતા નથી? પીએમ ના શરણે શું કામ તમારે ધારાસભ્ય, કોર્પોરેટર પાસે જવું છે? આ ભગવાન દેવી દેવતાઓ છે એ ભગવાનના અધિકારીઓ છે બધા જ. આગળ આપણે હજી તમારું થોડું ક્લિયર થશે કે તમે વૃક્ષને જાણો છો તો વૃક્ષના મૂળમાં શું કામ પાણી ના રેડો? તમે એક એક પાંદડામાં પાણી રેડો, એક એક ડાળખીમાં પાણી રેડો, અલ્ટિમેટલી એ મૂળને મળવાનું છે, તો તમે ડાયરેક્ટ મૂળમાં શું કામ પાણી નથી રેડતા? બરાબર ને? પપ્પા અને મામા એના જેવી વસ્તુ છે આ, બરાબર. પપ્પા છે એને ખબર છે કે આપણું શ્રેય શેમાં છે, દેવી દેવતાઓ છે, મામા છે, બરાબર ને? મામા છે એ મામાની ઘરે જાઓ તો એને ભાણેજને ગમે તે લઈ દે, જીદ કરે, એટલે બહુ લાંબુ વિચારે નહીં. જ્યારે પપ્પા લાંબુ વિચારે. સેમી દેવી દેવતાઓ છે વરદાન આપી દે, પછી એ કદાચ એ વરદાન જ એને પ્રોબ્લેમ કરે કે જે તે, તો કે વાંધો નહીં આપી દે. એટલે આપણે બધાને સકામ કર્મો એટલે પુણ્ય કર્મો, સારા કર્મો માં સિદ્ધિ જોઈએ, એટલે આપણે દેવી દેવતાઓના શરણે જાય છીએ. ચાતુર અને મયા સૃષ્ટમ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. 4 વર્ણો ભગવાન કે મેં આપેલા છે, પણ કઈ રીતના આપેલા છે? તો કે ગુણ કર્મ વિભાગશ. આપણે આને ખૂબ ખોટી રીતના લઈ લીધું છે. 4 વર્ણો કયા કયા? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, બરાબર. જ્યારે આ વાત થાય એટલે તરત મગજમાં લાઈટ થાય, આ તો કાસ્ટ સિસ્ટમ છે. બોલો, આવું તમારું કલ્ચર છે? આટલું ખરાબ છે કાસ્ટ સિસ્ટમ? તમે તો જાતિવાદમાં માનો છો? નહીં, ભગવાને કાસ્ટ સિસ્ટમ નથી આપેલી. ભગવાન અહીંયા નથી લખતા જન્મ કર્મ વિભાગશ, એવું નથી લખતા. ભગવાન લખે છે ગુણ કર્મ વિભાગશ, કે જન્મથી જેવા ગુણ છે એ મુજબ કામ કરવાનું છે. આ જનરલી મનુષ્યનો સ્વભાવ બતાવે છે. ધારો કે બ્રાહ્મણ છે તો એની અંદર જ્ઞાન છે. હવે ધારો કે કોઈ ખૂબ જ્ઞાની છે, એને ટીચર બનવું છે, પ્રીચર બનવું છે, ભગવાનની સેવા કરવી છે, તો એ બ્રાહ્મણ છે. ક્ષત્રિય કોણ છે? કે જેનામાં પેશન છે, જે બીજાની રક્ષા કરી, જે એડમિનિસ્ટ્રેટિવ જે સેવા આપી શકે છે, જે લીડર છે, ક્ષત્રિય છે. વૈશ્ય એટલે કે જે બિઝનેસમેન છે, બરાબર છે, એ વૈશ્ય છે. અને શૂદ્ર એટલે જે બીજાની સેવા કરે છે અને જે પૈસા લે છે, એ શૂદ્ર. આપણને શૂદ્ર એટલે બહુ નીચી કેટેગરી.
નહીં. શુદ્ર એટલે હું ડોક્ટર છું અને હું ધારો કે સેલરી લઉં છું તો હું પણ શુદ્ર છું. બીજાની સેવા કરીને પૈસા લઈએ છીએ તો આપણે શુદ્ર છીએ. શુદ્ર એ કોઈ નીચી વસ્તુ નથી, પણ આપણે તો એને આ રીતના લઈ લીધી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર. શુદ્ર સૌથી નીચા. રામ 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 રામ. શુદ્રને અડી ગયા, મારે તો નાવું પડશે. એવું છે નહીં ભાઈ, એ બધી નોટંકી છે. ભગવાન ક્લિયરલી કે છે ગુણ કર્મ વિભાગ સહ, કે ભાઈ આ જે 3 ગુણો અને એની સાથે સંકળાયેલા કર્મ અનુસાર મેં 4 વર્ણોની રચના કરી છે. જો કર્મ અનુસાર હું આ વ્યવસ્થાનો દ્રષ્ટા છું, આ વ્યવસ્થા મેં બનાવેલી છે, પણ હું અકર્તા છું. મતલબ હું આની ઉપર છું. હું આ 4 વર્ણોમાં આ વ્યવસ્થામાં હું આવતો નથી. નમામ કર્મણી લિંપતિ. ભગવાન કહે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી, મને કોઈ શ્રાપ નથી લાગતો. ઘણા બધા એમ કે બિચારા રામ આવ્યા, બિચારા કૃષ્ણ આવ્યા, ખૂબ ભોગવવું પડ્યું, ખૂબ હેરાન થયા. કૃષ્ણજીનો જન્મ જેલમાં થયો, માતા પિતાથી જુદું થવું પડ્યું, રાધાજીથી એનો વિરહ થયો, શ્રીરામને બિચારાને 14 વર્ષનો વનવાસ મળ્યો. અરે ભાઈ, એ ભગવાનની લીલા છે. નમામ કર્મણી લિંપંતી. મને કોઈ કર્મો લેપતા નથી, ભગવાન કહે છે. બરાબર ને? આ આપણે સમજવું હોય. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. બરાબર? મને કોઈ ફળની આકાંક્ષા નથી, ભગવાન કહે છે. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણી જાય છે ને, એ પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. શું કામ? ભગવાન કહે છે કે તે મારા કર્મ અને જે મારો જન્મ એના વિશે તે જાણી લીધું ને, તને ખબર પડી ગઈ ને કે હું કર્મના ફળથી બંધાતો નથી. એટલે ભગવાન તરત માયાને ઓર્ડર કરે છે, માયા એમને છોડી દો. એ જાણે છે, મારા દિવ્ય કર્મને જાણે છે કે હું કર્મથી બંધાતો નથી, એટલે મારો ભક્ત પણ કર્મથી બંધાશે નહીં. માયા છોડી દે. ઓકે, આગળ વધીએ. કર્મની આટી ગુટી સમજવી ઘણી મુશ્કેલ છે. ભગવાન કહે છે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે. આ શ્લોક આપણે કર્મ વિકર્મ અકર્મ શું છે હું હમણાં પૂછું છું ચેપ્ટર પૂરું થાય ત્યારે, તમે મને કહેજો કાલે આવી ગયું છે કર્મયોગમાં. તો એ આટી ઘૂટી સમજવી ખૂબ મુશ્કેલ છે. શું કામ મુશ્કેલ છે? તો કે ભાઈ આપણે જાણી જ નથી શકતા કે ધારો કે અત્યારે હું તમને ઉદાહરણ આપું કે હું ડોક્ટર છું, તો મારા કયા કર્મો અનુસાર હું અત્યારે ડોક્ટર છું, અથવા તો હું કહેવાય કે આઈએએસ નથી, કલેક્ટર નથી, અથવા તો કે બહુ મોટો વિદ્વાન પંડિત નથી, તો કયા મારા એવા કર્મો છે જેના કારણે હું એ નથી, અથવા હું ભોગવી રહ્યો છું, કયા કર્મોથી હું ભોગવી રહ્યો છું, અથવા કયા કર્મોથી અત્યારે હું ખુશ છું. આપણે આ જાણી શકતા નથી. એટલે કર્મની આટી ઘૂટી ખૂબ મુશ્કેલ છે. પણ જો ભગવદ ગીતાને સમજીએ તો આપણે ધીમે ધીમે જાણી શકીશું કે આમાંથી બહાર કેમ નીકળી શકીએ. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય ને, ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોવો જોઈએ. મજા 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 આપણે સતત જો એમાં જ હોય ને, તો ભગવાન કહે છે કે પૂર્ણ જ્ઞાની નથી. ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય એ પૂર્ણ જ્ઞાની છે, એમ સમજાય છે. તેને જ સંતજનો એવું કરતા કહે છે કે જે પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મો ફળને બાળીને ભસ્મ કરી નાખે છે. અહીંયા જ્ઞાનનો સ્વભાવ કેવો છે? ભગવાન કહે છે જ્ઞાનનો સ્વભાવ કેવો છે? તમારામાં દિવ્ય જ્ઞાન આવે ભગવાનનું, તો તમારા ગમે એટલા પાપ કર્મ હોય એના ફળો છે બળીને ભસ્મ થઈ જાય છે. ભગવાનનું દિવ્ય જ્ઞાન એવું છે. પણ અજ્ઞાની માણસો શું વિચારે? અજ્ઞાની માણસો વિચારે કે જિંદગી મિલેગી ના દોબારા, મજા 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 મજા, ભાઈ અહીંયા એન્જોય કરી લો, કોને ખબર બીજો જન્મ થવાનો કે નથી જવાનો. તો ભગવાન તો અહીંયા વારંવાર કે છે આખી ભગવદ ગીતામાં, પણ આપણે એ સમજી શકતા નથી. અકર્મ કરવું જોઈએ. આપણે પોતાના કર્મોના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરવાનો છે. કર્મ કરવાના છે. જો અહીંયા કર્મ નો ત્યાગ કરવાનું ભગવાન નથી કહેતા. મતલબ આપણે જે આપણું કર્મ લઈને બેઠા છીએ, આપણું નિયત કર્મ છે એ કરવાનું છે, પણ એના ફળ પ્રત્યેની જે આસક્તિ છે ને એ છોડી દેવાની છે. એ ભગવાન ઉપર ડિપેન્ડેન્ટ છે. તો શું થાય? તો કે સદા સંતુષ્ટ, સ્વતંત્ર રહી શકાય. તે સર્વ પ્રકારના કાર્યોમાં પરવાયેલો રહેતો હોવા છતાં સકામ કર્મ કરતો નથી. સકામ કર્મો બાંધે છે આપણને. તમે ખૂબ પુણ્ય કર્મ કરો ને, તો એ પુણ્ય કર્મ ભોગવવા માટે પણ જન્મ લેવો પડે. આપણે આગળ જોઈશું 14મા અધ્યાયમાં. તમને એમ થાય પુણ્ય કર્મ કરીએ એ પણ બાંધે છે, એનાથી જન્મ લેવો, તો કરવાનું શું? તો ગઈકાલે જોયું, અકર્મ કરવાનું છે, ભક્તિ કરવાની છે, કૃષ્ણજીના સેન્ટરમાં રાખી અને પુણ્ય કર્મ કરવાના છે. યજ્ઞ, દાન અને તપ છોડવાના નથી, પુણ્ય કર્મ છોડવાના નથી, પણ પુણ્ય કર્મ કઈ રીતના કરવા એ સમજવું ભગવદ ગીતામાંથી આપણને સમજવા મળે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો કાર્ય છોડવાના નથી, પણ સકામ કરવાના નથી. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે. અચાનક કંઈક લાભ થઈ ગયો તો ઠીક છે ભાઈ, ચલો પ્રમોશન મળી ગયું, ઇટ્સ ઓકે, બરાબર. ના મળ્યું તો કે કઈ વાંધો નહીં ભાઈ, ચાલો મારા કર્મ મુજબ મને નથી મળતું, કઈ વાંધો નહીં. જે દ્વૈત ભાવથી રહિત છે. દ્વૈત ભાવ એટલે શું? તો કે સુખ દુઃખ, લાભ શુભ, બરાબર, ભય અભય, આ બધા દ્વૈત ભાવ છે, એનાથી રહિત છે.
ઈર્ષા નથી કરતો, બીજાથી ઈર્ષા નથી કરતો. શું કામ ભાઈ ઈર્ષા નથી કરતો? તો કે ભાઈ દ્વેષ ભાવથી એ મુક્ત છે. ઈર્ષા ના હોય કારણ કે એને સુખ દુઃખ થી કઈ બહુ ફરક નથી પડતો. એ ખાલી એનું નિયત કર્મ કરે છે અને બાકીનો સમય ભગવાનની સેવામાં લગાડે છે. સફળતા તેમજ નિષ્ફળતામાં સ્થિર રહી શકે છે. સફળતા હોય કે નિષ્ફળતા હોય એમાં સ્થિર રહે. શું કામ? તો કે ભાઈ ઈર્ષા નથી કરતો ને તો સ્થિર રહે ને. આપણે બધા બેલેન્સ નથી રહી શકતા. શું કામ? ભાઈ આપણે ઈર્ષા છે. હા, હું ડોક્ટર છું તો ભાઈ મારે ઓછા ઓપરેશન થાય છે, ઓલા ડોક્ટર ને કેમ જાજા ઓપરેશન થાય છે? ભાઈ મારી દુકાન અહીંયા છે, મારી દુકાન એટલી હાલતી નથી, બાજુવાળાની કેમ એટલી ચાલે છે? શું એવું કરે છે? આપણે ઈર્ષા છે. એટલે આપણે સફળતા નિષ્ફળતામાં બેલેન્સ રહી શકતા નથી. પણ ભગવાનનો ભક્ત છે બેલેન્સ રહી શકે છે કારણ કે ઈર્ષા નથી કરતો. તો શું થાય? તો કે કર્મો કરતા હોવા છતાં કદાપી બદ્ધ નથી થતો. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કર્મો કરે છે છતાં એ બંધાતો નથી. જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે, ભૌતિક પ્રકૃતિના ગુણો એટલે સત્વ, રજ અને તમ, આ ગુણોની ઉપર જવાનું છે આપણે. અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થાય છે. કેવું દિવ્ય જ્ઞાન? ભગવાન જે આપે છે ભગવદ ગીતામાં, એ દિવ્ય જ્ઞાનથી પૂર્ણપણે સ્થિત થયેલો છે. એ સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. દિવ્યતામાં લીન થાય છે, ભગવાનના ધામમાં જાય છે. બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાવતમ બ્રહ્મેવ તેને ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. બ્રહ્મ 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 બધે બ્રહ્મ છે. આપણે એમ કોન્ફ્યુઝ થઈ ગયા, નકરા બ્રહ્મ છે. તો બ્રહ્મનો શબ્દ ઘણા બધા ખાલી નિરાકાર પ્રકાશ તરીકે લે એવું નથી. બ્રહ્મનો અર્થ શ્લોક મુજબ, શબ્દ મુજબ, વાક્ય મુજબ હોય. એ કોણ સમજાવે? આપણને આચાર્ય સમજાવે. બ્રહ્મ એટલે એ બધી વસ્તુ છે જે આધ્યાત્મિક છે, જે દિવ્ય છે, એ બધી બ્રહ્મ છે. તો જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે, પોતાના આધ્યાત્મિક યોગદાનના કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. કારણ તો કે હવન પણ બ્રહ્મ છે, મતલબ જે કામ કરે છે એ પણ બ્રહ્મ છે, એ પણ યજ્ઞ છે, દિવ્ય છે. અને એમાં જે આહુતિ આપે છે એ પણ દિવ્ય છે. મતલબ ભગવાન સાથે તમે જોડાઓ તો તમે દિવ્ય થઈ જાઓ. કહેવાનો મતલબ અહીંયા એ થાય છે. એટલે ભગવાન માટે જે તમે કામ કરો એ બ્રહ્મ છે. કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે છે અને કેટલાક પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. ઠીક છે, ઘણા બધા છે એ યજ્ઞો દ્વારા દેવોને સારી રીતના પૂજે છે. ઇટ્સ ઓકે. અને ઘણા બધા છે પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. મતલબ યજ્ઞો દ્વારા સારી રીતના પૂજે છે. એટલે અહીંયા વાત થાય છે ગૃહસ્થાશ્રમની કે જે લોકો દ્રવ્યમય યજ્ઞ કરે છે, પૈસાથી ભગવાનની સેવા કરી રહ્યા છે યજ્ઞ દ્વારા. અહીંયા એ યજ્ઞ દ્રવ્ય યજ્ઞ લઈએ આપણે. અને કેટલાક પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરી દે, પોતાને જ અર્પણ કરી દે છે. જો બે વસ્તુ છે, એક તો હું અને એક મારું. મારું આપવું ઈઝી છે, પણ હું આપું મારી જાતને એ થોડું અઘરું છે. બરાબર ને? થોડા હું પૈસા આપી દઉં દાનમાં, પણ હું એમ કહું કે હું મારા તન મન ધનથી સેવા કરીશ, એ થોડું અઘરું છે. તો અહીંયા જે છે આ કોણ કરી શકે? તો એ સંન્યાસી કરી શકે, બ્રહ્મચારી કરી શકે. મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિય તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મન રૂપી અગ્નિમાં આહુતિ આપે છે. અહીંયા વાત થઈ છે અષ્ટાંગ યોગની વાત થઈ છે, પતંજલિ યોગની અહીંયા વાત થઈ રહી છે. આનું આખું આપણે આગળ ચેપ્ટર આવશે, 6થો અધ્યાય, કે પ્રાણવાયુના કાર્યોને સંયમિત કરે. મતલબ ઉચ્છ્વાસ અને પ્રશ્વાસ જે છે, શ્વાસ ઉચ્છ્વાસ, એને બંને સંયમિત કરે છે. અહીંયા અષ્ટાંગ યોગની ચર્ચા થઈ. આગળ જોઈશું આપણે. હવે યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય. યજ્ઞના અર્થને જાણે છે. યજ્ઞનો અર્થ એટલે ભાઈ કયો યજ્ઞ છે? હા, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. આપણે જાણી ગયા કળિયુગની અંદર યજ્ઞ કયો કરી શકાય એમ છે? તો કે જપ યજ્ઞ કરીએ ને એ એક યજ્ઞ થાય. બીજા કળિયુગની અંદર કોઈ યજ્ઞ પ્રેક્ટિકલ નથી, કરવામાં વાંધો નથી, તમે કરી શકો છો, પણ પ્રેક્ટિકલ નથી કારણ કે એનું ફળ મળવું અઘરું છે. પણ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. ભગવાન કહે છે કે બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ યજ્ઞ એ જપ યજ્ઞ છે, જે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે. તો યજ્ઞના અર્થને જે જાણે છે પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. પરમ દિવ્ય આકાશ એટલે કયું? ભગવાનનું ધામ. બરાબર છે. 4.31માં કહે છે કે નાયમ લોકો કુતોન્યો પુરુષોત્તમ, કે હે પુરુષ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં, તમને એવું લાગે કે ભાઈ મને ભગવાન પ્રત્યે પ્રેમ નથી, મને ભગવાનની ભક્તિ નથી કરવી, પણ જો તમારે આ લોકમાં સુખી રહેવું હોય ને, તમારે ઇવન ભૌતિક સુખ સંપત્તિ જોતી હોય ને, તો પણ તમારે અર્પણ કરવું જોઈએ. કાલે જોઈ ગયા આપણે, ફરી ત્યાં ભગવાન કહે છે કે આ લોકમાં સુખી રહેવું હોય ને, તો પણ તમારે યજ્ઞ કરવો જોઈએ. યજ્ઞ નામ જપ યજ્ઞ. એટલે ભગવાન કહે છે કે યજ્ઞ વગર તો આ લોકમાં સુખી ના રહી શકે, આ જીવનમાં કદી સુખી ના થઈ શકે, તો બીજા જન્મમાં કઈ રીતના સુખી રહી શકે? એવી આશા તમે કઈ રીતના રાખી શકો કે તમે આ જન્મમાં એવું કોઈ કામ નથી કરતા
અને આ તમને આવતો જન્મ સારો મળશે. આ અનેક પ્રકારના યજ્ઞો છે એ વેદ સમજ છે. જે આપણે બધા યજ્ઞો જે જોયા છે, ઠીક છે, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે, વેદોમાં જે કઈ યજ્ઞ છે એ બધા વેદ સમજ છે. એવું નથી કોઈ માણસ કોઈ નવરો બેઠો હતો અને એને મનગઢત વાતો કહેવાય કે લખી નાખી છે, એવું નથી. ભગવાનની દિવ્ય વાણી છે, બધા યજ્ઞો વેદ સમજ છે. પણ યુગ મુજબ કયો યજ્ઞ પ્રેક્ટિકલ છે એ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. સર્વવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે, તે પ્રમાણે જાણીને તું મુક્ત થઈ શકીશ. કળિયુગ મુજબ આપણે યજ્ઞ જે છે એ જપ છે, તો જો આપણે જાણીશું તો આપણે મુક્ત થઈ શકીશું. એ શત્રુઓનું દમન કરનાર અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. દ્રવ્યમય યજ્ઞ જે સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે, બરાબર, એ યજ્ઞથી જ્ઞાન યજ્ઞ એટલે કે જપ યજ્ઞ. તમે બધા જે અત્યારે મારી સાથે બેઠેલા છો એ જ્ઞાન યજ્ઞ છે, તો આ શ્રેષ્ઠ છે. એ પાર્થ અંતે તો જે સર્વ કાર્યો છે દિવ્ય જ્ઞાનમાં પરિણામે છે. અલ્ટિમેટલી બધા મારી પાસે આવવાના છે. પણ ઓલો ઇનડાયરેક્ટ રસ્તો છે, તો તું ડાયરેક્ટ રસ્તો કેમ અપનાવતો નથી? પછી ઘણા બધા એમ કે ભાઈ ગુરુ પાસે જવાનું ક્યાં ભગવાન કે છે, ગુરુની સેવા કરવાની ને આવું બધું ના કરીએ, સીધી હું ભગવદ ગીતા વાંચું ના ચાલે. ભાઈ મારી પાસે ભગવદ ગીતા છે, બરાબર ને, હું દીક્ષા લેવાની મારે શું જરૂર પડે, શું કામ ગુરુ પાસે જાવ? તો ભગવાન કહે છે કે તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્નેન સેવયા, સદગુરુના શરણે તું જા. શું કરવાનું છે ત્યાં જઈને? તો કે સત્યને જાણવાનો પ્રયત્ન કર. કેવી રીતને? તો કે ભાઈ વિનમ્ર થઈને તું પ્રશ્ન પૂછ, અને પછી શું કરવાનું? તો કે એની સેવા કર. ઓકે, આવું કરવાથી શું થશે? તો કે ઉપદેશંતિ તે જ્ઞાન, તે જે પ્રબુદ્ધ મહાત્મા છે ને તને જ્ઞાન ઉપદેશ કરી શકે. શું કામ? તો કે જ્ઞાનીને તત્વદર્શીને, કારણ કે એને ઓલરેડી સત્યનું દર્શન કરેલું છે, એ ઓલરેડી તત્વને જાણે છે, કૃષ્ણ તત્વને જાણે છે, તો એ તને આપશે. એટલે ગુરુ પાસે કેમ જાવું એ ભગવાન સમજાવે છે. સૌથી પહેલો જે ગુણ છે એ આપણો, બરાબર, ગુરુને એપ્રોચ કરવાનું ભગવાન અહીંયા કે છે. આની પહેલા કહી દીધું અને ફરીથી અહીં કે છે. ઘણા બધાને એમ થાય ગુરુ પાસે શું કામ જવું, બરાબર. અને હવે ગુરુ પાસે કેવી રીતના જવાનું? તો ભગવાન કહે છે કે વિનમ્ર થઈને. હેલો, હરે કૃષ્ણ. હા, બ્રહ્માકુમારી કૃષ્ણનગર તો તને છે કે પેલી બાજુથી આયા ચોકડીથી? તો ગુરુ પાસે કેમ જવાનું? તો કે ભાઈ વિનમ્ર થઈને જવાનું છે. શું કરવાનું ત્યાં જઈને? ખાલી દર્શન કરવાના. ગુરુ મહારાજ તમારા દર્શન કરવા આવ્યું તો ગુરુજી હું કાલે એક મારો ફોટો લેતો જા, ઘરે રાખજે ને એની ઉપર હાર ટાંગી દેજે અને દીવાબત્તી કરજે અને મારા દર્શન કરજે. દર્શન કરવા માટે જવાનું નહીં. ભગવાન શું કે છે? સત્યને જાણવાનો પ્રયત્ન કર, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. વિનમ્ર થઈને. આપણે તો આમ કેવાય પોળા થઈને ગુરુ પાસે જઈએ કે હા ઠીક છે, હવે તમે જાણો છો, હું જાણું છું. એવું નથી કે હું ડોક્ટર છું, મને બધું આવડે છે. જો આવી રીતના ગુરુ પાસે જાય તો ગુરુ શું કહે? ઠીક છે ભાઈ, તું જે કઈ જાણે છો શીખી લે. ભાઈ મારે તને શું શીખડાવું? તું તો ઓલરેડી જ્ઞાની છો. એટલે ભગવાન કહે છે વિનમ્ર થઈ. હું તો કહેવાય કે મને કઈ જ્ઞાન નથી, હું અબુધ છું, તો આપને ગુરુ જ્ઞાન આપે. અને પ્રશ્ન પૂછવાના. કેવા પ્રશ્ન પૂછવાના? આધ્યાત્મિક પ્રશ્ન પૂછવાના. એવું નહીં કે ભાઈ મારી પત્ની જતી રહી છે, ક્યારે પાછી આવશે, શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે, એનું શું કરવાનું ગુરુ મહારાજ? જનરલી બધા પ્રશ્ન આવા હોય છે અત્યારે ભૌતિક જગતના. ગુરુ પાસે જઈને આ જ પ્રશ્નનું સોલ્યુશન બધા માંગતા હોય. ભગવાન કે એવા પ્રશ્ન નહીં, દિવ્ય પ્રશ્ન પૂછવાના, આધ્યાત્મિક જ્ઞાનના પ્રશ્ન પૂછવાના. ઓકે, એટલે આ ગુરુ શિષ્ય પરંપરાની વાત કરી છે. સ્વતંત્ર અધ્યયનને અહીંયા નકારે છે ભગવાન કે તમે જાતે કરી શકશો નહીં, સ્વતંત્ર અધ્યયન નહીં, બરાબર. તો અને આ બધું કરીને શું કરવાનું? તો કે સેવા કરવાની છે ભાઈ. અલ્ટિમેટલી ગુરુની સેવા કરવાની. કોણ કે છે ભાઈ ગુરુની સેવા કરવી જોઈએ? ભગવાન પોતે કહે છે, બરાબર. તો ગુરુની આપણે સેવા કરવી જોઈએ. બે પ્રકારની સેવા થાય, ક્યારેક આપણે સમય હશે તો આપણે લઈશું ડિટેલમાં. હકીકતે ગુરુની સેવા એ અલ્ટિમેટલી ગુરુ આપણને ભગવાનની સેવામાં જ રોકે છે. જો તને બધા પાપીઓમાંથી પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે. ઘણા બધાને એમ થાય કે મેં તો બહુ બધા પાપ કર્યા છે, બરાબર, મને તો હું ભગવદ ગીતા કેમ અડું, ભગવદ ગીતાના ક્લાસ કેમ કરું, ભગવાનની સેવા કેમ કરું? તો ભગવાન કહે છે કે તને સૌથી મોટો પાપી ગણવામાં આવે ને, તો એ તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ જઈશ ને. જો હવે અહીંયા જે જ્ઞાનને પેલા અગ્નિ સાથે કમ્પેર કરી લીધું, હવે આ જ્ઞાનને નૌકા સાથે, બોટ સાથે કમ્પેર કરે છે કે આ નૌકા, આ જ્ઞાનની અંદર તમે બેસી જાઓ તો ભગવાન કે તમે દુઃખોના સાગરને પાર કરી જઈશું. જો અહીંયા બધા ભક્તો અંદર નૌકામાં બેઠા છે, હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ કરે અને આનંદથી ભગવાન સાથે જઈ રહ્યા છે. અહીંયા જો બધા ભૌતિકતામાં લેપાયેલા બધા માણસો છે, અહીં સાગરમાં ડૂબેલા છે. સુંદર મજાના પિક્ચર છે કે આપને જોઈને આનંદ થાય. તો અહીંયા જે જ્ઞાન છે નૌકા સાથે કમ્પેર કરેલી છે. અને જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને ભસ્મ કરી દે છે. ઘણા બધા એમ થાય કે ભાઈ આટલા બધા પાપ કર્મો કર્યા કેમ છૂટવાનું? ભગવાન વારંવાર રસ્તો આપે છે આપણને.
જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે, જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે. જેને ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે ને, બાકી તો ઇન્દ્રિયો સંયમિત નહીં હોય તો આપણે ભગવદ ગીતા વાંચશું તો શું વિચાર આવશે? ચાલ ને ભગવદ ગીતામાં ટાઈમ વેસ્ટ નથી કરવો, આના કરતા કંઈક નોવેલ વાંચી લઉં, કંઈક સિરિયલ જોઈ લઉં, કે ગેમ રમી લઉં, મૂવી જોઈ લઉં. પણ ભગવદ ગીતાનું જ્ઞાન જોઈએ છે ને તો ઇન્દ્રિયોને સંયમિત કરો થોડી. ભગવાન કહે છે કે ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે, અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે, તરત શાંતિ પામે છે. પરંતુ જે અજ્ઞાની, હવે જે અજ્ઞાની માણસો છે, જેને શ્રદ્ધા નથી, એની પણ ભગવાન અહીંયા વાત કરે છે. જેને શ્રદ્ધા નથી, જે મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં જેને શંકા છે, તો એની ગતિ શું થાય છે? તમને ભગવદ ગીતામાં ધારો કે આપણને શ્રદ્ધા નથી તો ગતિ શું થાય એની? તો ભગવાન કહે છે ક્યારેય ભગવદ ભાવના પામતા નથી અને તેમનું પતન થાય છે. પતન થાય એટલે શું? જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં સતત ચકેડું ભરે છે અને અહીંયા આપણે રહી જાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે આ લોકમાં સુખ નથી, પરલોકમાં સુખ નથી. એને અહીંયા સુખ ના મળે ને આગળના જન્મમાં પણ સુખ મળે નહીં. 3 પ્રકારના માણસો હોય. એક તો બિલકુલ વિશ્વાસ ના હોય ભગવદ ગીતાની અંદર, એક એવા માણસો હોય છે જેને ભગવદ ગીતા અડે જ નહીં. બીજા એવા હોય કે ભગવદ ગીતા અડે, જ્ઞાન થોડું ઘણું લે, પણ ભગવાનના જ્ઞાનમાં વિશ્વાસ ના હોય. તમે એને પૂછો તો શ્લોક પણ આવડતા હોય, શ્લોક પણ બોલે પોપટની જેમ, પણ ભગવાનના ઉપદેશોમાં વિશ્વાસ ના હોય. અને ત્રીજા એવા વ્યક્તિ છે જેને શાસ્ત્રોમાં વિશ્વાસ છે, પણ એ કૃષ્ણએ કીધી છે ને એમાં વિશ્વાસ નથી. એમાં એવું વિચારે, ઘણા બધા એવા સંપ્રદાયો ચાલે છે, એવું વિચારે કે ભગવાન કૃષ્ણ એ ઐતિહાસિક પુરુષ હતા, એ ભગવાન નહોતા, અને એને જે જ્ઞાન આપ્યું ને એ તો કોઈક કહેવાય ને કે પરમાત્મા એના હૃદયમાં બેઠા હતા, એને જ્ઞાન આપેલું છે. અરે વાંચો ભગવદ ગીતા પ્રોપર વ્યવસ્થિત તો તમને ખ્યાલ આવશે કે પરમાત્મા એ ભગવાનનું લોકેલાઇઝ સ્વરૂપ છે. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તું કાપી નાખ. હવે જ્ઞાનને સરખાવે છે શસ્ત્ર સાથે. પેલા સરખાવી લીધું છે એના સાથે, અગ્નિ સાથે, પછી બોટ સાથે, અને હવે શસ્ત્ર સાથે. અજ્ઞાનને કાપવા માટેની તલવાર છે એ આ દિવ્ય જ્ઞાન છે. એટલે ભગવાન કહે છે કે તું આ જ્ઞાન રૂપી શસ્ત્ર વડે તારા અજ્ઞાન જે છે હૃદયમાં એને કાપી નાખ અને તું ઉભો થા અને યુદ્ધ કર. તો તમે બધા પણ ઉભા થાવ અને આ દિવ્ય જ્ઞાન લો અને તમે યુદ્ધ કરો. જેની સાથે યુદ્ધ કરો? કામ, ક્રોધ, લોભ, મોહ સાથે યુદ્ધ કરો. અને કઈ રીતના થશે શરૂઆત? તો કે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરીશું અને એનાથી આપણે ધીમે ધીમે ભગવાનના શરણે આપણે જઈ શકીશું. ઓકે, આ સાથે હું આ ચેપ્ટર અહીં પૂર્ણ કરું છું અને વિરામ લઉં છું. તમારા બધા પાસે હું ક્ષમા પ્રાર્થી છું, તમારી મેં 20 મિનિટ વધારે લીધી છે, માફ કરજો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બાપુજી. થેન્ક યુ. આપણે આજથી શરૂઆત કરી દઈશું એક માળા કરવાની. તમારી પાસે બીડબેગ ના હોય તો આવી એક બીડબેગ તમે ઓનલાઈન પરચેસ કરી શકશો. એની અંદર એક માળા આવે, તુલસી માળા હોય, કાલે મેં વાત કરી દીધી. આ પ્રકારની તુલસી માળા હોય, 108 મણકા હોય. એના સિવાયનો આ સુમેરુ મણકો છે. સુમેરુ મણકા ઉપર આપણે જોબ નહીં કરવાનો. સુમેરુ મણકો અને પેલા મણકાની વચ્ચે આ રીતના રાખવાનું છે. જો આ રીતે રેડી. આ આંગળી ઉપર માળા ના થાય, બીજા નંબરની આંગળી ઉપર થાય, અને આ રીતના પારા ફરે. જો રેડી. તો આ રીતના એક એક જે સુમેરુ મણકા પછી આપણે પંચતત્વ મંત્ર બોલવાનો અને પછી એક એક પારા ઉપર આપણે બોલવાનું હરે કૃષ્ણ મહામંત્ર. માયા કેટલી પ્રબળ છે જોવો તમે. હમણાં પાર્ટિસિપેન્ટ ધીમે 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 ઘટતા જશે. માળા નહીં કરી શકીએ આપણે કારણ કે માયા ખૂબ પ્રબળ છે. જો જિગ્નેશ દરબારે તમારી સાથે લિંક શેર કરી દીધી છે. તમે લિંક ઉપર જઈ એક બીડબેગ અને એક માળા, એની સાથે એક આવી નાની માળા આવશે. જોવો દેખાય છે બીડબેગ સાથે. આને સાક્ષી માળા કહેવાય. સાક્ષી માળા એટલા માટે કે આપણે 16 માળા કરવી હોય તો આપણે ગણવી ના પડે. એક માળા થઈ ગઈ, આ પારો નીચે ઉતાર દેવાનો. બીજી માળા થઈ ગઈ, પારો નીચે ઉતાર દેવાનો. ત્રીજી માળા થઈ ગઈ, બસ આમ કરતા કરતા 16 માળા થઈ જાય. ઓકે, તો આવી જાવ સુમેરુ મણકા અને પેલા